ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्ते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुदेवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशधारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधे गोविंद की जय, श्री भगवत गीता की जय, श्री श्री गौरनीताय की जय, श्री गुरुदेव की जय। हरे कृष्ण। सर्व भक्तों ने खूब खूब स्वागत है। हरे कृष्ण। हरे कृष्णा प्रभु जी। हरे हरे कृष्ण। कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। धन्यवाद प्रणाम। हरे कृष्णा हरे कृष्ण कीर्तन प्रभु जी। प्रभु जी। हरे कृष्णा। धन्यवाद कीर्तन प्रभु जी। हरे कृष्णा। कृष्णा प्रभु प्रभुपाद जी। की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा शोभना माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण हरे प्रभु जी। हरे हरे कृष्णा कृष्णा प्रभु जी, माता दंडवत जी। प्रणाम। हरे कृष्णा। हरे कृष्णा गायत्री माता जी। हरे कृष्णा। हरे कृष्णा मानसी माता जी। हरे कृष्णा पूर्वी माता जी। मानसी माता जी आपने भी कोष्ठ बनावी दो છો। जय प्रभु, हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण सारिका माता जी। हरे कृष्ण दीपा माता जी। हरे कृष्ण मुकेश प्रभु जी। हरे कृष्ण दीप्ति माता जी। हरे कृष्ण नैना माता जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण अमरीश प्रभु जी। हरे कृष्णा प्रभु जी। हरे हरे कृष्ण कृष्णा जिगीता प्रभु जी, माता जी। दंडवत हरे प्रणाम। कृष्ण सर्वेने। हरे कृष्ण सर्वेने। ગઈકાલે આપણે પહેલો અધ્યાય કમ્પ્લીટ કર્યો, અર્જુન વિષાદ યુદ્ધ અથવા તો કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ.
હવે અર્જુનના જે પ્રશ્નો હતા અથવા તો અર્જુને જે ભગવાન સમક્ષ આર્ગ્યુમેન્ટ કરી, જે પ્રમાણે લોજિકલી પોતાનો પ્રસ્તાવ મૂક્યો કે ભગવાન આપણે શું કામે આવા યુદ્ધમાં પ્રવૃત્ત થવું જોઈએ કે જેમાં કોઈ આનંદ નથી, પાપ વૃત્તિથી ભરેલું છે, અથવા તો કરુણાથી જ્યારે વ્યાપક થયેલો હતો. અને કૌટુંબિક પરંપરાઓનો પણ એક કાલ્પનિક પ્રશ્ન ભગવાન સમક્ષ રજૂ કરે છે કે ભાઈ કૌટુંબિક પરંપરાઓ પણ નષ્ટ થઈ જશે, અસ્તવ્યસ્ત થઈ જશે અને આપણે પૂર્વજોનું પણ આપણે કોણ કલ્યાણ કરશે. તો આ રીતે અર્જુનના 4 પ્રશ્નો હતા. આપણે એક રીતે કહી શકીએ તો આપણી પણ જિંદગીમાં 4 પ્રશ્નો જે છે 4 દિવાલના જેવા છે. આપણી જિંદગીમાં પણ આ 4માંથી કોઈક ને કોઈક પ્રશ્નોમાં જ આપણે છે ને ઉલझેલા હોઈએ છીએ અથવા તો એનાથી આપણે ઘેરાયેલા હોઈએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધાનો પ્રશ્નનો જવાબ આપશે. તો આપણે બીજા અધ્યાયમાં આગળ વધતા જોઈએ. આ અધ્યાયનું નામ છે ગીતાનો સાર. તો ડેફિનેટલી અર્જુનના જે પ્રશ્નો હતા અથવા તો અર્જુનની જે મૂંઝવણ હતી, અર્જુનની જે વિટંબણાઓ હતી, અર્જુન જે પ્રમાણે ભગવાન સામે રજૂઆત કરે છે એ બધાનો ભગવાન ખુલાસો આપે છે. સાથે ભગવાન એના સંશયો દૂર કરે છે અને એના જે કાંઈ પણ ડાઉટ અથવા કન્ફ્યુઝન હતા, અસમંજસ હતા, એ બધું પણ ભગવાન દૂર કરે છે. એટલા માટે આપણે આને ગીતાનો સાર કહીએ છીએ. અને પછી બધું જ્ઞાન આપ્યા પછી અને મહત્વનું જ્ઞાન, આત્મજ્ઞાન જ્યારે ભગવાન આપી દીધા પછી અર્જુન ફરીથી પ્રશ્ન પૂછે છે કે ભાઈ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું છે અથવા તો એની જીવનશૈલી કેવી હોય છે, એ કેવી રીતે ઉઠે છે, કેવી રીતે બેસે છે, કેવી રીતે ચાલે છે. તો આના સંદર્ભમાં ભગવાન આપણને 55થી શ્લોકથી લઈને 72મા શ્લોકમાં એટલે કે 18 શ્લોકમાં બધા ટોપિકોનું જે આપણને સંક્ષિપ્તમાં જ્ઞાન આપે છે. આપણે કહી શકીએ કે ભાઈ 3થી લઈને 17મા અધ્યાય સુધીમાં જે ભગવાન જ્ઞાન આપવાના છે આપણને કર્મ વિશેનું જ્ઞાન છે, પ્રકૃતિ વિશેનું જ્ઞાન છે, પછી આપણે સમય વિશેનું જ્ઞાન છે. એનું સંક્ષિપ્તમાં ભગવાન ખાલી ટચ કરીને ભગવાન આપણને અર્જુન દ્વારા સમજાવે છે. તો એ રીતે પણ આપણે આને ગીતાનો સાર કહીએ છીએ. તો હવે આગળ વધતા જોઈએ. આ અધ્યાય સૌથી મોટો આપણે કહી શકીએ. બીજો અધ્યાયમાં 72 શ્લોક છે અને 18મો અધ્યાય એનાથી પણ મોટો છે, એમાં 78 શ્લોક છે. તો આ અધ્યાયને આપણે 5 વિભાગમાં વિભાજિત કરેલો છે. એટલે કે આપણે એમાંથી પહેલો, બીજો ને ત્રીજો 3 વિભાગ આજે આપણે કમ્પ્લીટ કરશું. એટલે કે 1 થી લઈને 37 શ્લોક આજે આપણે લેશું. અને જે પ્રમાણે આપણે એક્સપ્રેસ લેવલ 2 બેચ ચાલે છે તો આપણે દરેક અધ્યાયને આપણે 2 દિવસમાં કમ્પ્લીટ કરીએ છીએ. ઓકે છે. હરે કૃષ્ણ. શશી માતાજી, તમને પ્રણામ. કે એક અધ્યાયને આપણે 2 દિવસમાં કમ્પ્લીટ કરીએ છીએ. તો બાકીના જે આપણે 38 થી લઈને 72 શ્લોક છે એટલે 35 શ્લોક આપણે આવતીકાલે લેશું. તો હવે આગળ વધતા જોઈએ. તો પહેલા શ્લોકમાં ભગવાન કહે છે, સંજય બોલ્યા કરુણાથી વ્યાપક. આ એનું પહેલું રીઝન હતું કે ભાઈ બધા જ મારા પરિવારજનો છે, આપ્તજનો છે, મારા સગા સંબંધીઓ છે, મારા ગુરુજનો છે, મારા પ્રિયજનો છે, આ લોકોની સામે મારે યુદ્ધ લડવાનું. જેના ખોળામાં હું રમીને મોટો થયેલો એની સામે મારે શસ્ત્ર ઉપાડવાના. જેણે મને શિક્ષાનું દાન આપેલું એની સામે મારે શસ્ત્ર ઉપાડવાના. આવી કરુણાથી, લાગણીથી, પ્રેમથી પોતે વ્યાકુળ થઈ જાય છે, વ્યાપક થઈ જાય છે અને ભગવાન સમક્ષ કહે છે કે ભાઈ આ લોકોની સામે મારે શું કામ યુદ્ધ કરવું જોઈએ. પછી શોકયુક્ત એટલે કે ભાઈ એના મનમાં જે કરુણા અથવા જે લાગણી અને પ્રેમ ઉદ્ભવેલા હતા એનાથી એને દુઃખ થાય છે કે એ લોકોને તો જ્ઞાન નથી, ભલે એ લોકોએ ગમે તેવા અપરાધ કર્યા પણ અત્યારે મારી સામે શસ્ત્ર ઉપાડવા માટે એ લોકો રાજી થયેલા છે. તો ભલે હું નિશસ્ત્ર યુદ્ધ નહીં લડું અને મને મારી નાખે અને મને આ ત્રૈલોક્યનું રાજ્ય બી મળી જાય તો પણ મારે આ લોકોની સાથે યુદ્ધ નથી કરવું. આવી રીતે પોતે શોકયુક્ત થઈ જાય છે અને આંસુ ભરેલા નેત્રવાળા એટલે કે આપણે અર્જુનના બધા જ્યારે શારીરિક જે રિએક્શન આપણે ગઈકાલે જોયા હતા કે ભાઈ એની ચામડી સુકાઈ જાય છે. કોણ કહેશે કેટલા બધા રિએક્શન હતા? આપણે લગભગ 7 થી 8 રિએક્શન હતા, ફિઝિકલ રિએક્શન. ક્યાં ક્યાં રિએક્શન હતા બધા એના અર્જુનના? કોણ કહેશે? હરે કૃષ્ણ. મોં સુકાવું, ધ્રુજારી થઈ, શરીર શરીરમાં કંપન થતી હતી. બરોબર. હજી હા પ્રભુજી, ગાંડીવ ધનુષ્ય હાથમાંથી શરીર પડતું હતું. સરકી જાય છે. બરોબર. હા, શરીર રોમાંચિત થઈ જાય છે. બરાબર. પછી પરસેવો થઈ જાય છે. મોઢું સુકાઈ જાય છે. મોઢું સુકાઈ જાય છે. 2 ચીજ રહી ગઈ હજી. 3 ચીજ રહી ગઈ. રથના પાયડા પાછળ બેસી જાય. રથના પાછળ. હા, પાછળના પૈડા પર બેસી જાય છે. હજી 2 ચીજ રહી ગઈ. આંસુ આવે છે. આંસુ તો આવી ગયા. આપણે ચામડી બળી રહી છે. ચામડી બળી રહી અને મોઢું સુકાઈ ગયું છે મોઢામાંથી. અને પોતાનું બેલેન્સ પણ જાળવી શકતો નથી. બરાબર.
તો આવી રીતે લગભગ 7 થી 8 એના બધા ફિઝિકલ રિએક્શન્સ હતા. અને એના સંદર્ભમાં આપણે થોડું ઘણું ગઈકાલે ડિસ્કસ કર્યું હતું કે અર્જુન જે એક ભગવાનનો ભક્ત હતો અને ભગવાનના ભક્ત માટે છે ને હંમેશા આવી રીતે બધા એના લક્ષણો આપણને દેખાય છે. જ્યારે કોઈને પણ દુઃખ આવેલું હોય, જરૂરી નથી કે ભાઈ પોતાને જ માટે ઉપર દુઃખ આવે, સામૂહિક રીતે પણ જે એનાથી કાંઈ લેવા દેવા પણ ન હોય ને તો પણ છે ને એના મનમાં એક કરુણા જાગે, પ્રેમ જાગે. જો કેવું થઈ રહ્યું છે, કેવી રીતે થઈ રહ્યું છે બધું, કેવી રીતે બધાને ભોગવવું પડે છે, કેવું દુઃખ આવી પડ્યું છે, આવા બધા પ્રશ્નો એના મનમાં જાગે તમારે. કારણ કે શું છે, ભગવાન પોતે બહુ દયાળુ છે અને આપણે ભગવાનના અંશ છીએ. તો કરુણા, દયા, પ્રેમ, લાગણી આ બધું છે ને આપણામાં એમ કે ને કે ઇનહેરન્ટ કેરેક્ટરિસ્ટિક છે, એટલે બેઝિક કેરેક્ટરિસ્ટિક છે આપણામાં. જો આ બધું ન હોય ને તો આપણે આપણામાં અને અસુરમાં આપણે કહીએ અથવા તો આપણામાં અને જાનવરમાં કોઈ ફરક જ ન રહે આપણે. તો ડેફિનેટલી આ બધા ગુણો જે છે, પ્રેમ, લાગણી, આ બધા આપણામાં ઓટોમેટિકલી રહેલા જ હોય છે અને ભગવાન દ્વારા જ આપણને પ્રાપ્ત થયેલા છે. એટલે કે આ બધા એના ફિઝિકલ અથવા બોડીલી રિએક્શન્સ ભગવાન સમક્ષ આવે છે. અને અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ નીચે પ્રમાણેના મુજબ વચન કહ્યા. તો હવે અર્જુને શું કીધેલું હજી આગળ આપણે જોઈએ. તો કે છે કે શ્રી ભગવાને કહ્યું, એટલે કે આ બીજા શ્લોકમાં હવે ભગવાન બોલવાનું શરૂ કરે છે. આપણે ગઈકાલે જોયું, પહેલા અધ્યાયમાં ભગવાન એક શબ્દ પણ બોલતા નથી. ખાલી જ્યારે અર્જુન ભગવાનને કહે છે કે તમે મારા રથને યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ કે જેથી કરીને હું જોઈ શકું કે ભાઈ મારે કોની સામે લડવાનું છે અને કોણ મારી સામે લડવા આવેલા છે. ત્યારે ભગવાન રથને વચ્ચોવચ લઈ જાય છે અને અર્જુનને કહે છે કે ભાઈ આ કુરુ અને જો. બસ આટલું જ ખાલી બોલે છે, બીજું ભગવાન કાંઈ નથી બોલતા. અર્જુન જે બધી પરિસ્થિતિઓનું વર્ણન કરે છે, જે એના પ્રશ્નોનું વર્ણન કરે છે, જે પોતાની વિગતવાર પોતે દલીલો રજૂઆત કરે છે, ભગવાન ચૂપચાપ શાંતિથી બધું સાંભળે છે. અને હવે અહીંયા બીજા શ્લોકમાં જ્યારે ભગવાન બોલવાનું શરૂઆત કરે છે ત્યારે ભગવાન કહે છે, શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? એકચ્યુઅલી ભગવાન અહીંયા શરૂઆત કરીને થોડોક હલકોસો આપણે કહીએ કે ઠપકો આપે છે અર્જુનને. ભગવાન જે પ્રમાણે અર્જુને બધું વર્ણવેલું એને સૌથી પહેલા તો મલિનતા કહે છે. એટલે કે ભાઈ એના મનમાં જે બધા ભાવો આવેલા તમારે એ શુદ્ધ ભાવ નહોતા, બધા મલિનતાવાળા ભાવ હતા. કેવી રીતે મલિનતાવાળા ભાવ હતા એ પણ પછી ભગવાન આપણને બતાવે છે કે જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. એટલે કે સૌથી પહેલા તો આપણને જે મનુષ્ય જીવન મળેલું છે એ કેટલું અમૂલ્ય જીવન છે, એ જે લોકો જાણતા હોય અને સારી રીતે એ જાણીને પોતેમાં પ્રવૃત્ત થયેલા હોય તો એ આવી બધી ઘટનાઓ અથવા તો આવી બધી જે એની સામે પરિસ્થિતિઓ સર્જાય તો એનાથી પોતે વિચલિત ન થાય તમારે, અથવા તો એમાં શું છે, તણાઈ ન જાય. જેમ આપણે કીધું ને કે ભાઈ તમે કહેશો કે કેમ આવી રીતે આપણે વિરોધાભાસી જેવું લાગે આપણને. એક બાજુ તમે કહો છો કે આવી કોઈ ઘટના પરિસ્થિતિ આવે તો જે ભગવાનના ભક્તો હોય એના મનમાં પ્રેમ, લાગણી, દયા, કરુણા બધું વ્યાપક થાય. એ પ્રશ્ન પૂછે કેમ આમ થાય છે, કેવી રીતે થાય છે, ઓલાને ખોટું સહન કરવું પડે છે, આમ થાય છે, ઓલું ખોટું કર્યું, આ બધું આવા ઘણા બધા દ્વિધાવાળા પ્રશ્નો ઊભા થાય આપણા મનમાં. પણ એકચ્યુઅલી છે ને, જો આપણે જોવા જઈએ ને સાથે રીતે તો આ બધા ભૌતિક પ્રશ્નો છે. સારી રીતે જો આપણે જાણી લઈએ કે ભાઈ આ મનુષ્ય જીવન શું છે અને જે પ્રમાણે બધી પરિસ્થિતિઓ અને ઘટનાઓ ક્રમ બધા ચાલતા હોય તમારે, તો જે ભગવાનનો ભક્ત હોય ને એના મનમાં પ્રેમ, લાગણી, કરુણા જાગે. પણ એની પાછળનું કારણ પણ જાણતો હોય તમારે કે આ શું છે, બધાના કર્મોની ગતિ છે અથવા તો ભગવાને જે વિચારેલું હોય, ભગવાનની યોજના પ્રમાણે બધું ચાલી રહ્યું છે. એટલે કે કરુણાગ્રસ્ત થાય, લાગણીવશ થાય, પ્રેમવશ થાય, પણ એમાં છે ને પોતે તણાઈ ન જાય તમારે. અત્યારે અર્જુન શું છે, તણાઈ જવાની એકદમ પરિસ્થિતિ ઉપર પહોંચી ગયો હતો. એને શું કીધું, ભાઈ હવે મારા હથિયાર હેઠા મૂકી દઉં છું અને હું આ બેઠો અને હવે મારે યુદ્ધ નથી લડવું. એટલે કે પોતે જ કહે છે કે ભાઈ હું મારો ક્ષત્રિય ધર્મ ભૂલી ગયો છું, મારો સ્વધર્મ ભૂલી ગયો છું, મારી જાતને ભૂલી ગયો છું, મારે શું કરવું જોઈએ મને ખબર નથી. એટલી હદ સુધીમાં પોતે તણાઈ જાય છે. તો આ જે તણાવાની જે પ્રક્રિયા છે ને એને ભગવાન અહીંયા મલિનતા તરીકે વર્ણવે છે. એના મનમાં જે પ્રેમ, લાગણી અને કરુણા જાયગા એ મલિનતા નથી. પણ જો એમાં તણાઈ જાય છે અને પોતાનો સ્વધર્મ ભૂલી જાય છે, પોતાનો ક્ષત્રિય ધર્મ ભૂલી જાય છે, યુદ્ધ ભૂમિ ઉભા રહીને એને શું કરવું જોઈએ એ એને ખબર નથી પડતી, પોતાના હથિયાર ભેઠા મૂકી દે છે, એ મલિનતા છે આપણે. તો એ ભગવાન એને કહે છે કે તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? એટલે હલકોસો ઠપકો આપે છે અહીંયા. કારણ કે મનુષ્ય જીવન તરીકે આપણે પોતાનો સ્વધર્મ નિભાવવો એ આપણું પહેલું કર્તવ્ય છે. લાગણી, પ્રેમ, કરુણા જાગે બધું બરાબર છે, થવું બી જોઈએ, કઠોર થવાની પણ જરૂર નથી, પણ સાથે સાથે આપણે એમાં તણાવવાની જરૂર નથી. એક બાઉન્ડ્રી બાંધવાની છે, એક લિમિટ બાંધવાની છે.
પછી આપણે સમજવાનું છે કે આ બધું ભગવાનની મરજી હશે એ પ્રમાણે થાય છે બસ. અથવા તો જેની સાથે થઈ રહેલું છે એ પોતાના કર્મોની દશા પોતે ભોગવે છે. તો આ પોતાની ઈચ્છા અથવા પોતાની જે પ્રમાણે હશે એ પ્રમાણેની દશા પોતે ભોગવી રહેલું છે. આપણે એમાં સાથે તણાવવાની જરૂર નથી તમારે. જો તણાઈ જઈએ તો આપણે મનુષ્ય જીવન આપણે પોતાનું પણ આપણે વ્યર્થ કરી બેસીએ. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પણ અપયશની પ્રાપ્તિ થાય છે. ડેફિનેટલી અપયશની પ્રાપ્તિ શું કામે થાય? કારણ કે ક્ષત્રિય તરીકે જો અત્યારે યુદ્ધ ન લડે તો ભગવાન પોતે હજી આગળના શ્લોકોમાં બતાવશે કે કેટલું એના માટે અપમાનજનક છે. એક મૃત્યુ કરતા પણ વધારે ખરાબ પરિસ્થિતિ પોતે પોતાના માટે સર્જશે જો આ યુદ્ધ નહીં કરે તો તમારે. તો એ જ ભગવાન અહીંયા આ ભૂમિકા બાંધે છે આ શબ્દો દ્વારા કે કેવી મલિનતા છે, અથવા તો તું જો અત્યારે તારું કર્મ નહીં કરતો તને કેવી દશા ભોગવવી પડશે એના વિશે ભગવાન અહીંયા ભૂમિકા બાંધીને હવે ડિટેલમાં સમજાવવા જઈ રહ્યા છે. તો પછી ભગવાન કહે છે કે હે પૃથાપુત્ર, આવી હીન નામર્દાઈને તાબે ન થઈશ. નામર્દાઈનો મતલબ શું અહીંયા આપણે કે ભાઈ એ યુદ્ધ ભૂમિમાં જ્યારે ગુરુ દ્રોણાચાર્ય અને ભીષ્મને જોઈને ડરી ગયો હતો? ડેફિનેટલી નોટ. એ તો આપણે ગઈકાલે ઓલરેડી સરસ રીતે ડિસ્કસ કરેલું હતું. કારણ કે અર્જુનના જ આગળના શબ્દોમાં એ પોતે જ કહે છે કે ભાઈ આ લોકોને હણીને આ લોકોની સામે વિજય પ્રાપ્ત કરીને ત્રણેય લોકનું રાજ્ય પણ મને મળી જાય, એટલે કે એને કોન્ફિડન્સ ને બધું હતું. એનાથી પોતે ડર્યો નહોતો. પણ તો અહીંયા નામર્દાઈ શેના સંદર્ભમાં છે? તો કે ભાઈ એનો પોતાનો જે ક્ષત્રિય ધર્મ છે, સ્વધર્મ ભૂલી ગયો ને એના સંદર્ભમાં ભગવાન એને નામર્દ કહે છે કે ભાઈ તું અત્યારે યુદ્ધ ભૂમિ ઉપર ઊભો છો, વચ્ચોવચ ઊભો છું, તારી સામે બધા લોકો તને પડકાર ફેંકે છે, યુદ્ધ માટે તું અહીંયા લડવા માટે આવેલો છે, અને હવે તું કહીશ કે ભાઈ મારે યુદ્ધ નથી લડવું અને હું અહીંયાથી ચાલતો થયો તમારે, તો એના માટે આને ભગવાન નામર્દાઈ તરીકે કહે છે. આમાં કોઈ ફિઝિકલ ઇમ્પોર્ટન્સી નથી, પણ પોતાનો ક્ષત્રિય ધર્મ સ્વધર્મ ભૂલી ગયો છે તો એને નામર્દાઈ કહે છે. તો આપણે પણ આના સંદર્ભમાં એક લર્નિંગ લેવાની છે કે ભાઈ આપણે પણ આપણા જીવનકાળ દરમિયાન ઘણી આવી બધી પરિસ્થિતિઓને બધું સર્જાતું હોય તમારે, પણ આપણે શું છે એ સમજીને આપણે પોતાનું કર્મ નથી છોડી દેવાનું. આપણે એમાં કે તણાઈ નહીં જવાનું અથવા તો એના તાબે ન થવું જોઈએ તમારે. જેમ અહીંયા ભગવાન સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે નામર્દાઈને તાબે ન થઈશ. કે ભાઈ આપણે કોણ છીએ? આપણે મનુષ્ય છીએ. આપણો સ્વધર્મ શું છે? કોની સાથે કેવી રીતે જોડાયેલા છે? કોની સાથે શું થઈ રહ્યું છે? કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે? એ બધું એના કર્મો, એના ગતિ, એના પ્રમાણે ભગવાનની યોજના પ્રમાણે થઈ રહેલું છે. એના માટે આપણે આપણું કર્મ છોડી દઈએ તો એ સદંતર આપણે ખોટું છે. સૌથી પહેલું અહીંયા ભગવાન આપણને એ સમજાવે છે. અને તને તે સોંપતી નથી, એટલે કે ક્ષત્રિય તરીકે તને આ સોંપતી નથી. તો આપણે પણ ઘણીવાર શું છે ક્યારેક માની લા આવી રીતે બધું છોડી છાડીને બધા વયા જઈએ, હારીને કંટાળીને થાકીને બધા વયા જઈએ તો એ પણ આપણને શોભે નહીં તમારે. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી શુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા. તો અહીંયા હૃદયની દુર્બળતા શું છે તમારે કે ભાઈ એના મનમાં જે કરુણા, લાગણી અને પ્રેમ જાયગા, એ વાત તો બરાબર છે, એનાથી હૃદયની દુર્બળતા ન થાય, પણ ત્યાં પોતે પોતાની જાતને સંભાળી ન શક્યો અને પોતે એના સાથે એને તણાવ માંડ્યો તમારે, તો એ થઈ ગઈ એની હૃદયની દુર્બળતા તમારે. તો આપણી સાથે પણ આવી કોઈ ઘટના બનતી હોય તમારે, માની લો આપણે એમાંથી અલિપ્ત થઈ ગયા હોઈએ, તો આપણે પણ એમાં સાથે તણાવવાની જરૂર નથી. આજે જેમ કે આપણા ઘરમાં, પરિવારમાં ઘણીવાર આવી ક્યારેક કોઈક એવી ઘટના થઈ, કાંઈ કોઈકનું મૃત્યુ થઈ જાય, કે કોઈકની સાથે કોઈક એવી ઘટના બની જાય કે એને બધું ભોગવવું પડતું હોય, બીમારી આવી જાય, બધું થતું હોય તમારે, તો આપણે શું છે પ્રેમ, લાગણી, કરુણા દાખવીએ, જેટલી થાય એટલી સેવા કરીએ, પણ આપણે શું એની સાથે તણાવ માંડીએ તમારે? ડેફિનેટલી નોટ. એટલે કે ભાઈ આવી શુદ્ર દુર્બળતાનો ત્યાગ કરે, એટલે કે આ બધી તારી જે તણાવવાની વૃત્તિ જે છે એને તું છોડ અને ઊભો થા. અને ઊભો થા શેના માટે? તો કે ભાઈ તારા ક્ષત્રિય ધર્મ નિભાવવા માટે ઊભો થા. કારણ કે અર્જુન શું છે રથના પૈયા ઉપર ત્યાં પાટલા ઉપર ત્યાં બેસી ગયો તો કે બેન મારે યુદ્ધ નથી લડવું. એટલે કે અહીંયા પણ ભગવાન આપણે કહી શકીએ હજી ભૂમિકા બાંધે છે. હવે પછી ભગવાન આગળ ચોથા શ્લોકમાં કહે છે, અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે શત્રુહંતા, હે મધુસૂદન, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો પર બાણોથી વળતું આક્રમણ કેવી રીતે કરીશ? તો આના શબ્દો દ્વારા આપણને સમજાય છે કે ભાઈ એ લાગણીમાં અત્યારે તણાતો હતો તમારે. કારણ કે જો એને સમજણ કેળવી લીધેલી હોત કે ભાઈ સામેવાળા જે છે એ મારા શત્રુ તરીકે અત્યારે ઉભેલા છે, જો એ લોકો મને પડકાર ફેંકતા હોય, એ ક્ષત્રિય તરીકે મને લલકાર કરે, તો મારે પણ ક્ષત્રિય તરીકે એને સામે પડકાર આપવો જોઈએ અને સામે એનો પ્રતિકાર કરવો જોઈએ. પણ એ જોવે કે ના ભાઈ આ તો ભીષ્મ પિતામહ છે, આના ખોડામાં હું રહીમો, ગુરુ દ્રોણ છે મારા પૂજનીય છે, મારા ગુરુ છે, અને એની સામે હું શસ્ત્ર કેવી રીતે ઉપાડું?
ડેફિનેટલી આપણા શાસ્ત્રોમાં પણ એવા ઘણા બધા દાખલાઓ બધા છે કે જ્યારે કોઈ આવી રીતે આપણી સામે પડકાર ફેંકે તો આપણે આપણો સ્વધર્મ ભૂલવો ન જોઈએ અને એનો પ્રતિકાર આપણે કરવો જોઈએ તમારે. તો આ આપણે ન કરીએ તો એ જ આપણી હૃદયની દુર્બળતા છે, અથવા તો આપણે ત્યારે નપુંસક તરીકે ગણાઈએ. તો અહીંયા ભગવાન અર્જુન ભગવાનને કહે છે કે ભાઈ હું કેવી રીતે આક્રમણ કરું. તો હવે ભગવાનને પાછું આપણે કહીએ ને એક સરસ મજાનો પોઈન્ટ મળી ગયો કે હજી અર્જુન જે છે એમાં તણાવવાની સ્થિતિમાં જ રહેલો છે. એટલે કે હવે ભગવાન એનું જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. તો ભગવાન કહે છે, અર્જુન કહે છે કે જેઓ મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતા ભીખ માગીને જીવવું વધારે સારું છે. આ શબ્દો દ્વારા આપણે અર્જુનના સમજી શકીએ છીએ કે હજી પોતે કેટલો એમાં ખેંચાઈ રહ્યો છે, તમારે તણાઈ રહ્યો છે. નો ડાઉટ ભગવાનનો ભક્ત છે અને ભગવાન એને યોગમાં એમાં મૂકેલો છે, અને આ અર્જુનના શબ્દો દ્વારા જ ભગવાન પછી એને જ્ઞાન આપે છે એ આપણે સમજી શકીએ છીએ. કારણ કે અર્જુન જો આવી રીતે ભગવાનની સમક્ષ બધું વર્ણન ન કરત તો કદાચ આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ ન મળ્યું હોત. આવી રીતે અર્જુન હજી ઓર આર્ગ્યુમેન્ટ અને દલીલ કરે છે કે ભાઈ મને ભીખ માગીને હું મારું જીવન જીવી લઈશ. અહીંયા ભીખ માગવાનો મતલબ શું કે ભાઈ અર્જુન પાસે શું ધનની કમી હતી? ડેફિનેટલી રાજ પરિવારમાંથી આવેલા હતા અને બધું હતું, એટલું તો હતું જ કે ખાવા પીવા માટે બધું હોય. પણ અહીંયા ભીખ માંગવાનો મતલબ શું છે કે ભાઈ પોતાના મનુષ્ય જીવનને સાર્થક કરવા જ્ઞાનની ભીખ માંગશે તમારે. એટલે કે એ રીતે એ સેન્સમાં કહે છે કે ભાઈ ભીખ માગીને કરવું જીવન નિર્વાહ કરવો વધારે સારું છે. તેઓ ભલે દુન્વય લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. આજે ગુરુ દ્રોણાચાર્ય પણ આપણે કૌરવોના સાથે યુદ્ધ લડ્યા હતા, એની પાછળનું પણ કારણ શું હતું? અથવા તો એક રીતે આપણે કહી શકીએ કે એકદમ મજબૂરી હતી એમની. કારણ કે એ કુળનું એણે નમક ખાયેલું હતું તમારે. એટલે કે એ કુળના એક જાતના ઋણી થઈ ગયા હતા તમારે. અને જ્યારે આવી પરિસ્થિતિ આવે છે ત્યારે એને પણ બાધ્ય કરવામાં આવે છે કે ભાઈ તમારે પણ આ યુદ્ધ લડવું પડશે. એટલા માટે ભગવાન કે અહીંયા અર્જુન કહે છે કે ભાઈ તેઓ ભલે દુન્વય લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્તરંજિત થશે. એટલે કે એ ગુરુ હતા, બ્રાહ્મણ હતા, અને જો એની સામે બાણ ઉઠાવે અથવા તો યુદ્ધ લડે અને અર્જુન જો એનો વધ કરે તો ડેફિનેટલી બ્રહ્મ હત્યાનું પણ પાપ લાગે. અને એ બ્રહ્મ હત્યા પાપ લાગીને પછી માની લો યુદ્ધ જીતી બી લે અને ગાદી ઉપર બેસી બી જાય તો શું એના આનંદ માણી શકવાના હતા? નથી માણી શકવાના, જે અર્જુને ગઈકાલે દલીલ કરી હતી તમારા. એટલા માટે અહીંયા કહે છે કે ભાઈ એ અમારા માટે રક્તરંજિત થશે અને અમને કેવી રીતે આનંદ મળશે? એની સામે હું યુદ્ધ કરું અને એ લોકોને હણું તો પછી મને જ પાપ લાગશે. હજી આગળ પોતાની આર્ગ્યુમેન્ટ રજૂઆત કરે છે. અને હવે 6થા શ્લોકમાં કહે છે અમે એ પણ જાણતા નથી કે અહીંયા અર્જુનનો 5મો પ્રશ્ન આપણે કહી શકીએ અસમંજસ અથવા તો કન્ફ્યુઝન એને લાગે છે કે ભાઈ આ યુદ્ધમાં જીતવાથી એમને ફાયદો છે કે ભાઈ એ લોકોના હાથે હણાઈ જવાથી એમને ફાયદો છે, એ પણ મને ખબર નથી પડતી. એટલે કે અમે એ પણ જાણતા નથી કે અમારે માટે સારું શું છે, તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં. એ તો ઓલરેડી પહેલા ગઈકાલે જ અર્જુને કહી દીધું તમારે કે ભાઈ ભલે એ લોકોએ ગમે તેવા આતતાઈ અપરાધો કરેલા છે પણ એ લોકોને સામે મારે યુદ્ધ નથી લડવું. ભલે એ લોકો મને હણી નાખે અને નિશસ્ત્ર હણશે તો પણ હું એનો પ્રતિકાર નહીં કરું તમારે. એટલા માટે મારી એની સામે યુદ્ધ લડવાની ઈચ્છા નથી. છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઉભા છે. કારણ કે એ લોકોને તો લાલસા હતી જ, એ લોકોને તો હસ્તિનાપુરની ગાદી જોતી હતી જ તમારે. એટલા માટે તો એ લોકો યુદ્ધ લડવા આવ્યા હતા. 100ની નોક જેટલી પણ જમીન આપવા માટે એ લોકો તૈયાર નહોતા. એટલે એ લોકોમાં કેટલી લોભ વૃત્તિ હતી, કેટલી લાલસા વૃત્તિ હતી, કેટલો બધો અહંકાર ભરેલો હતો અને કેટલું અજ્ઞાન હતું, એ બધું આપણે જાણીએ છીએ તમારે. અને અર્જુનને પણ આ ખબર છે. એટલા માટે કહે છે કે તેઓ ભલે અમારી સામે અત્યારે ઉભા છે, મને હણી બી નાખે તો પણ હું યુદ્ધ નહીં લડું. કારણ કે મને ખબર નથી કે આ લોકોની સામે જીતવાથી અમને લાભ છે કે આ લોકોની સામે હારીને અમને લાભ છે. એટલે કે આટલી હદ સુધી જ્યારે અર્જુન હજી વર્ણવે છે અને પછી હવે જ્યારે જે એને મેઇન ચીજ કરવાની હતી એ હવે આગલા શ્લોકમાં અર્જુન કરે છે. અત્યાર સુધી શું કરે છે? ભગવાન સમક્ષ દલીલ કરે છે, પોતાના પ્રસ્તાવો મૂકે છે, પોતાના કન્ફ્યુઝન અને પોતાની દ્વિધાથી હતી એ બધી રજૂઆત કરે છે, અથવા તો પોતાની વિટંબણાઓ રજૂઆત કરે છે, પોતે કેટલો લાગણીવશ થયેલો છે એ બધી રજૂઆત કરે છે તમારે. પણ હવે 7મા શ્લોકમાં જેને મેઇન કાર્ય કરવાનું હતું એ પોતે કરે છે. હવે 7મા શ્લોકમાં જ્યારે ભગવાનની શરણાગતિ લેતા કહે છે કે હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું. ડેફિનેટલી પોતાનો સ્વધર્મ ભૂલી ગયો હતો અને સંકુચિતતા દુર્બળતાના કારણે એટલે લાગણીથી પ્રેમથી પોતે લાગણીમાં તણાઈ ગયો હતો, અથવા તો એની હૃદયની દુર્બળતા એ પોતે અનુભવી રહ્યો હતો અને મનની બધી અસ્વસ્થતા કોઈ બેઠો છું. એટલે કે ભાઈ
જે પ્રમાણે ભગવાને કીધું ને નપુંસકતા ક્યાંથી આવી, મનની અસ્વસ્થતા એટલે કે પોતે પોતાનો ક્ષત્રિય ધર્મ જ ભૂલી ગયો છે ટોટલી. હું કોણ છું, ક્યાં છું, શું કામ અહીંયા આવ્યો છું, કોની સામે મારે લડવાનું છે, બધું પોતે ભૂલી ગયો તમારે. અને પોતે લાગણીમાં તણાઈ ગયો. એટલા માટે ભગવાનને કહે છે કે હવે હું આવી રીતે હૃદયથી દુર્બળ છું અને હવે મારું કર્તવ્ય સ્વધર્મ ભૂલી ગયો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય. અત્યારે ભગવાન હવે પોતે પૂછા કરે છે અથવા તો પ્રશ્ન કરે છે કે તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો અથવા તો મને તમે જ્ઞાન આપો. અને એના માટે હવે પોતે ભગવાનની શરણાગતિ લેવા માટે કહે છે, હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો અથવા જ્ઞાન આપો. તો અહીંયા જે બહુ મહત્વનું કાર્ય છે એ અર્જુન હવે અહીંયા કરે છે. આના સંદર્ભમાં આપણે જોઈએ કે સૌથી સારી લર્નિંગ આપણા માટે શું છે કે ભાઈ આપણે જ્યારે જો ભગવાનની સામે બેઠા હોઈએ, ભગવાનની સામે આપણે આપણી વ્યથા વર્ણવીએ, આપણું દુઃખ વર્ણવીએ, મારી સાથે જ કેમ થયું, તેમ આમ કેમ કર્યું, મેં તો કાંઈ નથી કર્યું, આમ નથી કર્યું, તેમ કર્યું, અથવા તો ભગવાનને કોઈ કમ્પ્લેન કરીએ, ભગવાનને આપણે દોષ આપીએ અથવા ભગવાનની ઈર્ષા આપણે કરીએ, કાંઈ પણ કરીએ ને તો છે ને ભગવાન ચૂપચાપ સાંભળવાના છે. જ્યારે પહેલા અધ્યાયમાં અર્જુને આ જ બધું કર્યું ને, પોતાની વ્યથા વર્ણવી, પોતાની આર્ગ્યુમેન્ટ કરી, પોતાની દલીલ કરી, કૌટુંબિક પરંપરાનો પ્રશ્ન ઉઠાવ્યો, બધું કર્યું, ભગવાને ચૂપચાપ સાંભળી લીધું કે નહીં? પણ અલ્ટિમેટલી કરવાનું છે શું? આપણે આ બધું છે ને ભગવાનની સામે નથી કરવાનું. ભગવાનને તો આ બધું ખબર જ છે, આપણા હૃદયમાં બેઠેલા છે. આપણે કાંઈ પણ બોલ્યા હોય, કર્યા વગર છે ને સીધું ભગવાનની શરણાગતિ લેવાની છે. બસ આપણો પણ ટાઈમ બચશે, ભગવાનનો પણ ટાઈમ બચશે. અને ભગવાન પછી આપણે જેવી શરણાગતિ લેશું ને, ભગવાન આપણને તરત ઉપદેશ અને જ્ઞાન આપવાનું શરૂઆત કરશે. જે ભગવાન હવે જ્ઞાન આપવાનું શરૂઆત કરશે. કારણ કે અત્યાર સુધી જો અર્જુને જે બધું વર્ણ્યું, ભગવાને આમ તો એને હલકોસો ઠપકો આપ્યો ને કે ભાઈ આવી નપુંસકતા ક્યાંથી આવી, દુર્બળતા ક્યાંથી આવી, તારું તું મનુષ્ય જન્મનું તને મૂલ્યનું ખબર નથી, બધું એમ જ કીધું ને. ભગવાને જ્ઞાન નું આપ્યું તમારે. પણ જ્યારે એને ભગવાનની શરણાગતિ લીધી ત્યાર પછી ભગવાને જ્ઞાન આપવાનું શરૂ કર્યું. તો આપણે પણ છે ને બહુ સિમ્પલ સાદી લર્નિંગ આના ઉપરથી છે. ભગવાન સામે રોદડા રોઈને કોઈ ફાયદો નથી. ભગવાનની સામે કમ્પ્લેન કરીને કોઈ ફાયદો નથી. ભગવાનને આપણે કહે ને કે દોષિત સાબિત કરીને પણ કોઈ ફાયદો નથી. ભગવાનની ઈર્ષા કરીને પણ કોઈ ફાયદો નથી. કરવાનું છે એકમાત્ર કે ભગવાનની શરણાગતિ લ્યો અને ભગવાનને કહો ભગવાન તું બધું જાણે છે, તને બધું ખબર છે, મારા માટે જે શ્રેષ્ઠકારી હોય, મારા માટે જે કલ્યાણકારી હોય એ તું કર. બસ હું તને તારા હવાલે સોંપી દઉં છું. બસ આટલું કરશું ને તો ભગવાન આપણો બેડો પાર કરશે, આપણો ઉદ્ધાર કરશે તમારે. બાકી ભગવાન સામે કોઈ દી રોદડા નહીં રોવાના, કોઈથી આપણે કે કમ્પ્લેન બી નહીં કરવાની તમારે. તો આ રીતે આપણે કહી શકીએ કે બહુ સરસ મજાના જે શ્લોક છે તમારે, કાર્પણે દોષો ઉપત સ્વભાવ પૃષ્યામી તો આમ ધર્મ સંમૂઢા ચેતા યશ્રેય શાદી તન્મ નિશ્ચિતમ બ્રુહિ તન્મે શિષ્યતે અહમ સાદી મામ ત્વામ પ્રપન્નમ. આ આપણે કહી શકીએ કે ભાઈ આખા ભગવદ્ ગીતાના 700 શ્લોકમાંથી જો આપણને બધા યાદ ન રહીએ તો 4 શ્લોક જે આપણે કહીએ ને કે ચતુશ્લોકી ગીતા તરીકે કહેવાય છે, એ પણ યાદ રાખીએ તો એ ઘણું છે. અને જો એ પણ યાદ ન રહીએ તો એટલીસ્ટ આ શ્લોક પણ જો આપણે ડેઈલી યાદ કરીએ ને અને આવા ભાવથી ભગવાનની શરણાગતિ લઈએ ને તો પણ આપણું બધું આવી જાય એમાં તમારે. કારણ કે અલ્ટિમેટલી ભગવાન 18મા અધ્યાયમાં પણ એ જ કહે છે ને કે બધા ધર્મોનો પરિત્યાગ કર અને મારી શરણાગતિ લે. બસ તો એ જ આપણે કરવાનું છે. હવે પછી આપણે આગળ જોઈએ તો હવે ભગવાન જ્ઞાન આપવાનું શરૂઆત કરશે. તો કહે છે કે મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન દેખાતું નથી. સ્વર્ગ પર દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ નહીં. એટલે જે પ્રમાણે શોકગ્રસ્ત હતો, કરુણાગ્રસ્ત હતો, કરુણા વ્યાપક હતો, પાપ વૃત્તિથી પોતે પીડાતો હતો અને કૌટુંબિક પરંપરાઓના જે બધા પ્રશ્નો હતા, આ બધુંના સંદર્ભમાં ભગવાનને કહે છે, ભગવાનને પ્રાર્થના કરી દીધી, ભગવાનને શરણાગતિ લઈ લીધી અને ભગવાનને કીધું કે ભાઈ આ બધા મારા પ્રશ્નોનો આપ સિવાય મને કોઈ તમે ઉકેલ નહીં આપી શકો. અને આ બધા મારા જે ઉકેલ કે ને કે ભાઈ કોયડા છે તમે એનો તમે મને સંતોષકારક જવાબ આપો અથવા તો મને સંતોષકારક જ્ઞાન આપો. તો હવે પછી સંજય બોલ્યા કે આ પ્રમાણે કહ્યા પછી, એટલે કે સંજય આ બધું જ્યારે વર્ણવ્યું અને શરણાગતિ લીધા પછી સંજય કહે છે કે આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુનને કૃષ્ણએ કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં, અને મૌન થઈ ગયો. એટલે કે પોતે પોતાનો નિર્ણય બતાવી દીધો કે જ્યાં સુધી તમે મારા સંતોષકારક જવાબ નહીં આપો, તમે મારા હિતકારી કલ્યાણકારી મને જ્ઞાન નહીં આપો અથવા તો મારે હવે શું કરવાનું છે તમે મને નહીં બતાવો, સલાહ સૂચન નહીં આપો, માર્ગદર્શન નહીં આપો, નિર્દેશન નહીં કરો, ત્યાં સુધી હું હવે ચૂપચાપ અહીંયા બેઠો છું. બસ
તો હવે અહીંયા ભગવાન ભગવદ્ ગીતા શરૂ કરે છે, આપણે કહી શકીએ. આપણે પણ આવી રીતે જ કરવાનું છે. ભગવાનની સામે શું છે, શરણાગતિ લઈ અને ચૂપચાપ બેઠું રહેવાનું છે. બસ ભગવાન તમને જે ઠીક લાગે તમે બધું કરો. બસ તમે હવે જેમ કહેશો ને હું તમારા હવાલે છું. તમે મને આંગળી ચીંધો, તમે મને દોરવણી કરો. બસ આવી રીતે કરશું ને આપણો બેડો પાર થઈ જશે. હવે પછી 10મા શ્લોકમાં કહે છે કે હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણે શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. જો આવી સ્થિતિ હતી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન જે છે, ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું હતું કે ભાઈ હું શસ્ત્ર નહીં ઉપાડું યુદ્ધભૂમિ ઉપર. અને દુર્યોધન અને અર્જુન જ્યારે આવેલા હતા, જ્યારે એ લોકોને ઓપ્શન આપવામાં આવેલા કે એક બાજુ મારી નારાયણી સેના છે ને એક બાજુ હું એકલો નિયત છું અને હું પોતે શસ્ત્ર બી ઉપાડીશ નહીં. અને પેલો ચોઈસ હતી અર્જુનને આપવામાં આવેલી હતી કે ભાઈ અર્જુન આ બેમાંથી તું ડિસાઈડ કર. ત્યારે અર્જુને શું ડિસાઈડ કર્યું હતું કે ભાઈ મને તમે જોવો છો, તમારા સિવાય બીજું મને કાંઈ નથી જોતું. અને દુર્યોધન ત્યારે મનમાં ને મનમાં ખુશ થયો કે કેવો મૂર્ખ છે અર્જુન કે ભાઈ એણે નારાયણી સેના છોડી દીધી અને ભગવાન શ્રી કૃષ્ણની પણ નિયતતાને ચૂઝ કર્યા તમારે. તો આપણે કહી શકીએ કે ભાઈ આના દ્વારા ભગવાને પણ એની પોતાની મરજી જે બતાવેલી હતી અને અર્જુનને જે પહેલી ચોઈસ આપેલી હતી એમાં પણ આપણે કેટલો સરસ મજાનો નિર્દેશ મળે છે. કારણ કે ભગવાનને ખબર હતી કે અર્જુન જે છે એ પહેલા મને જ ચૂઝ કરવાનો છે. તો આવી રીતે જ્યારે દુર્યોધનને નારાયણી સેના મળે છે અને અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણને લઈને એના સારથી બનાવીને જ્યારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર લઈને આવે છે અને જ્યારે ભગવાન એને કહે છે કે આપણે કુરુઓને જો, ત્યારે જે બધાના પ્રશ્નો ઊભા થાય છે, ત્યાર પછી પોતે શું કહે છે કે ભાઈ હવે યુદ્ધ નહીં લડું. ત્યારે ભગવાન શું કહે છે, હલકો સો ઠપકો આપતા કહે છે, કારણ કે બહુ મોટો થઈને તું મને અહીંયા લઈ આવ્યો તો સહી, અને હવે તું કહેશ કે ભાઈ હું યુદ્ધ નહીં લડું તમારે. આજે તમે જ વિચારો, કોઈ આપણને એટલે દૂર કોઈ એક જગ્યાએથી માની લો કોઈ તમારી સાથે કે ચાલ મારે આ એક નવી ચીજ લેવી છે, તું મારી સાથે ચાલ શોપિંગ મોલમાં કે ક્યાંક તમારે અડધી 1 કલાકની આપણે ડ્રાઈવ કરીને જઈએ મોલમાં તમારે, અને ત્યાં જઈને પછી હવે એ દુકાનમાં પણ અડધો કલાક ટાઈમ સ્પેન્ડ કરે ને પછી કે ના હવે મને ઈચ્છા નથી થતી, ચાલ મારે નથી જ લેવો મોબાઈલ, ચાલ પાછા ઘરે જઈએ આપણે. 2-2.5 કલાક ટાઈમ બગાડે, આપણને કેટલો ગુસ્સો આવે તમારે. તો અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ એની સાથે આવ્યા હતા અને કહે છે કે ભાઈ હવે યુદ્ધ નહીં લડું. ત્યારે પણ ભગવાને હલકો સો ઠપકો આપ્યો, પણ જ્યારે ભગવાનની શરણાગતિ લીધી ત્યારે હવે અહીંયા ભગવાન સ્મિતપૂર્વક એને જ્ઞાન આપે છે. તો એકચ્યુઅલી શું છે, આના સંદર્ભમાં આપણે શું સમજવાનું છે કે ભગવાન છે ને આપણી વેદના અથવા આપણી કરુણા અથવા તો આપણે જે કાંઈ પણ ભગવાન સમક્ષ જે આપણે રજૂઆત કરીએ છીએ ને ભગવાન બધું સાંભળે છે. અને ભગવાનને છે ને આપણી કમ્પ્લેનમાં કોઈથી ઇન્ટરેસ્ટ નથી હોતો. ભગવાનને છે ને હંમેશા આપણી ભક્તિ અને શરણાગતિમાં છે ને ઇન્ટરેસ્ટ હોય છે. જો આપણે ગમે તેટલા મોટા દોષ કર્યા હશે, ભગવાનની શરણાગતિ લેશું તો ભગવાને કીધું છે ને તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. તો ડેફિનેટલી અહીંયા પણ ભગવાન સ્મિતપૂર્વક, શું કામે સ્મિતપૂર્વક, કારણ કે અર્જુને ત્યારે ભગવાનની શરણાગતિ લીધી અને હવે ભગવાન એને જ્ઞાન આપવા માટે, રજૂઆત કરવા માટે રાજી થઈ ગયા છે તમારે. તો જે ભગવાનને હલકોસો ઠપકો આપો તો એ તો પહેલા એને ભૂમિકાના રૂપમાં કહી દીધો, અને હવે જ્યારે અર્જુને શરણાગતિ લીધી ત્યારે ભગવાન સ્મિતપૂર્વક એ જ્ઞાન આપવા પોતે રેડી થાય છે. એટલા માટે અહીંયા ભગવાન સંજય કહે છે કે અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. હવે ક્યાં વચનો કહે છે, તો અહીંયા આપણે પહેલો પાર્ટ કમ્પ્લીટ થાય છે, પહેલાથી લઈને 10મા શ્લોકમાં. એમાં આપણે અર્જુનનો એક 5મો અસમંજસ પણ આપણે જોયું 6ઠા શ્લોકમાં. 7મા શ્લોકમાં આપણે અર્જુનની શરણાગતિ જોયું. બીજા શ્લોકમાં આપણે ભગવાનનો હલકોસો ઠપકો જોયો, અને પછી 10મા શ્લોકમાં ફરીથી પાછું આપણે ભગવાનનું સ્મિતપૂર્વક હવે શું જ્ઞાન દેવા જઈ રહ્યા છે એ આપણે સમજશું. તો 11થી લઈને 30મા શ્લોકમાં બીજા વિભાગમાં આપણે અર્જુનનો જે પેલો કરુણાગ્રસ્ત અથવા તો લાગણી અને એનાથી જે વ્યાપક થયેલો હતો એના સંદર્ભમાં ભગવાન આપણને આત્મજ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. અને આપણે કહી શકીએ કે આપણા બધા શાસ્ત્રોમાં, ભગવદ્ ગીતામાં જે આપણે આત્મજ્ઞાન છે ને આટલું સરસ રીતે ભગવાને પોતાના મુખમાંથી આપણને વર્ણવેલું છે. બાકી બધા ઘણા શાસ્ત્રોમાંથી આપણને આટલું સરસ રીતે આત્મજ્ઞાન નથી મળતું. આવી રીતે હવે ભગવાન જ્યારે 11થી લઈને 30મા શ્લોકમાં આત્મજ્ઞાન આપે છે અને એના પહેલા પ્રશ્નનો ઉકેલ લાવે છે, તો એ આપણે જોઈએ. ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે. શું કામ ભગવાન આમ કહે છે? કારણ કે અર્જુને જે બધી દલીલો કરી, જે પ્રમાણે પ્રશ્નો રજૂઆત કર્યા અને જે ભગવાન સમક્ષ એણે પોતાની આર્ગ્યુમેન્ટ પર રજૂઆત કરી, એ ખોટી નહોતી. આમ જુઓ તો બરાબર જ હતી.
કે ભાઈ આ લોકોની સામે શું કામ મારે યુદ્ધ કરવું જોઈએ, પાપથી અમે પીડાશું, કૌટુંબિક પરંપરાઓ તૂટી જશે, એ લોકોને મારીને એ લોકોને હાડી મને રાજગાદી મળશે તો એનો આનંદ માણી શકીશ. આ બધું આમ જોવા જાવ તો આપણને એક રીતે બરાબર લાગે. ગઈકાલે આપણે જોયું તું ભક્તની અર્જુનની સ્થિતિમાં આપણે પોતાની જાતને મૂકીને પણ આ બધો ચીજનો આપણે અનુભવ કરેલો હતો. તો અર્જુન એ રીતે બરાબર હતો. પણ એ શું છે, આપણે મેઇન ચીજ સમજવાનું છે કે એક બાઉન્ડ્રી, એક લિમિટ બાંધવાની છે, એમાં તણાવવાનું જરૂરી નથી. તો અહીંયા પણ ભગવાન એ જ કહે છે કે ભાઈ તે બધી વાતો તો વળી બહુ વિધવતા ભરી કરી, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. તો અર્જુન શેના માટે શોક કરી રહ્યો હતો કે ભાઈ સામેવાળા લોકો બધા જો હણાઈ જશે, બધા મૃત્યુ પામશે, તો એ રીતે હું જે ગાદી ભોગવીશ અથવા તો જે મને સુખ પ્રાપ્ત થશે, કહેવાતું સુખ તમારે રાજગાદીનું અને રાજ્યનું, એને શું માણી શકીશ? તો આ બધું શું છે, ભૌતિક થયું ને. સામેવાળાની સમજે છે કે ભાઈ એકવાર મરી જશે પછી હંમેશા મરાઈ જશે, શરીર મૃત્યુ પામશે, મને જે રાજગાદી મળશે એમાં મને આનંદ નહીં મળે. તમારે આ બધું ભૌતિક દ્રષ્ટિથી પોતે જોતો હતો. તો આ દ્રષ્ટિ ભગવાન કહે છે કે આનાથી તારે ઉપર ઉઠવાનું છે. એટલા માટે કહે છે કે જો સાચું જ્ઞાન શું છે કે ભાઈ ભૌતિકતાથી ઉપર ઉઠીને આધ્યાત્મિક લેવલ સુધી આપણે પહોંચવાનું છે. તો જેને આ બધું આધ્યાત્મિક જ્ઞાન હોય છે એ આ શરીરને મહત્વ નથી આપતા, એ રાજગાદીને મહત્વ નથી આપતા, એ રાજ્યને મહત્વ નથી આપતા. તમારે એ લોકો શું સમજે છે કે ભાઈ અત્યારે મારી સામે એક યુદ્ધ ઉભેલું છે, મારે એક એને નિમિત્ત બનીને મારે યુદ્ધ, મારે પોતાનું સ્વધર્મ કરવાનું છે, બસ પછી જે પરિણામ આવવું હશે એ આવશે. તમારે એટલે કે નિષ્કામ ભાવે પોતે પોતાનું સ્વધર્મ નિભાવવું જોઈએ. એ જ આપણી વિધવતા ભરેલું આપણું જ્ઞાન ભરેલું છે. આ રીતે ભગવાન એને કહે છે કે ભાઈ તારે આ બધા માટે શોક કરવાની જરૂર નથી. તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી, કારણ કે અલ્ટિમેટલી અર્જુન આ લોકો માટે શોક કરતો હતો ને, કે ભાઈ હું યુદ્ધ લડીશ અને આ લોકોને બધા હણાઈ જશે, બધા મૃત્યુ પામશે, જે મારા ગુરુજનો છે, પ્રિયજનો છે, આપ્તજનો છે, એ બધા લોકોને હું મારીને જો રાજગાદી ઉપર બેસીશ તો મને શું આનંદ મળશે? આવી જ એની વૃત્તિ હતી ને તમારે. તો કે ભાઈ આ બધા તો એક ટાઈપના શરીર છે, અથવા તો આપણે કહી શકીએ એક જાતના આપણે કે ભાઈ બાહ્ય એનો દેખાવ છે. આપણે આના સંદર્ભમાં આપણે કહી શકીએ કે ભાઈ આજની તારીખમાં શું છે, આપણે શો ઓફ અને ડેકોરેશનનું બહુ આપણે ચાલેલું છે. આપણે માની લો એક નાનકડો એક એક્ઝામ્પલ જ લઈએ મોબાઈલનો. તમારે હવે મોબાઈલ હોય તમારે, એનું કેટલું મોટું સરસ મજાનું એ લોકોએ પેકિંગ કરેલું હોય છે. આપણે ક્યારેક કોઈને ગિફ્ટ આપીએ છીએ, કેટલું સરસ મજાના આપણે એના ઉપર રેપિંગ કરીએ છીએ, એના ઉપર ડેકોરેશન કરીએ છીએ, આર્ટ વર્ક કરીએ છીએ, લખીએ છીએ, અને પછી આપણે સામેવાળાને આપણે ગિફ્ટ આપીએ છીએ. તમારે તો હવે માની લો જેને આપણે ગિફ્ટ આપીએ તમારે, એ શું જોશે? એના માટે આ ઉપરનું ડેકોરેશન એ બધું કાંઈ મહત્વનું હોય છે? એ શું કરે, ફટાફટ બધું તમારે ખોલે, કરે અને જોવે કે ભાઈ અંદર ગિફ્ટમાં છે શું. તમારે એને મેઇન ચીજમાં જ ઇન્ટરેસ્ટ હોય છે ને તમારે. અથવા તો માની લો આપણે એક સરસ મજાની કોઈને ડાયમંડની કોઈને વીંટી આપણે ગિફ્ટમાં આપીએ, આટલી સી વીંટી હોય તમારે, પણ એનો કેટલો મોટો બક્સો હોય, એના ઉપર સરસ મજાનો બીજા બક્સામાં ત્રીજા બક્સામાં નાખીએ, પેકિંગ કરીએ, ડેકોરેટ કરીએ, બધું કરીએ, પણ સામેવાળા પાસે જ્યારે જાય ત્યારે એ શું સમજે, પેલા ખોલવા દે ભાઈ અંદર શું છે. તમારે અંદર જે મેઇન ચીજ હોય એમાં એને ઇન્ટરેસ્ટ હોય. તમારે તો શું છે, જે જ્ઞાની માણસ હોય છે ને એ આ જ હોય. તમારે એને બાહ્ય રીતે કોઈના શરીરમાં ઇન્ટરેસ્ટ ન હોય કે ભાઈ એની અંદર રહેલી આત્મા કેટલી શુદ્ધ છે, અથવા તો એ કેટલી જ્ઞાની આત્મા છે, એમાં એને ઇન્ટરેસ્ટ હોય. તમારે એટલા જ માટે ભગવાન કહે છે કે ભાઈ જેને લોકોને સાચું જ્ઞાન થયેલું હોય છે ને, એ આવા બાહ્ય દેખાવ ઉપર ન જાય, એની સુંદરતા ઉપર ન જાય, એના વસ્ત્રો ઉપર ન જાય, એને કેટલો મોબાઈલ લીધેલો છે, મોંઘો મોબાઈલ છે, એના ઉપર ન જાય, ક્યાં ઘરમાં રહે છે એ ન જોવે, કેવી ગાડીમાં આવે છે એ ન જોવે, આ બધું કાંઈ ન જોવે, પણ ભાઈ એને કેટલું જ્ઞાન છે, કેટલું એને આત્મજ્ઞાન થયેલું છે, એ બધું જોવે. તમારે તો ડેફિનેટલી આ જ ભગવાન અહીંયા કહે છે કે ભાઈ વિદ્વાન લોકો આ બધી ચીજ માટે કઈ શોક કરતા નથી, અથવા તો હર્ષિત બી થતા નથી. હવે આગળ કહે છે 12મા શ્લોકમાં, એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાનો ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં પણ આપણે બધા નહીં હોઈએ. તો આ ભગવાન કેવી રીતે કહી શકે જ્યારે ભગવાન પોતે ત્રિકાળ જ્ઞાની છે? ભગવાનને અંદરનું જે તત્વ છે એ બધા વિશેનું જ્ઞાન છે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે બીજા આ બધા તને શરીરો દેખાય છે એ શું છે? એ તો ખાલી બાહ્ય ડેકોરેશન છે. તમારે પણ એની અંદરનું જે આત્મા જે છે, તમારે હજી સુધી ભગવાને આત્માનું નામ નથી લીધું, પણ આપણે સમજીએ છીએ કે ભાઈ એની અંદર રહેલું જે તત્વ છે, જે ભગવાનનો અંશ છે, તમારે એ જે યાત્રા કરતી આવેલી છે, કેટલી નિરંતર યાત્રા કરતું આવે છે. તમારે એવું તો નહોતું કે ભાઈ આ ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્યની અંદર જે આત્મા છે એ ખાલી આ શરીરમાં જ નવી ક્રિએટ થયેલી છે.
એની આત્મા પણ તો કેટલા જન્મો જન્માંતરથી અલગ અલગ શરીરો અને બધું પ્રાપ્ત થયેલું હશે. એટલા જ માટે ભગવાન કહે છે કે ભાઈ આ બધા જે તને શરીરો દેખાય છે એ તો કાંઈ બાહ્ય દેખાવ છે, પણ એની અંદર જે રહેલો આત્મા જે છે એ તો પહેલા પણ હતો, આજે પણ છે, ને ભવિષ્યમાં પણ રહેવાનો છે. તો હવે છે પછી ભગવાન આપણને આત્મા શબ્દ પહેલી વાર આપણને આ 13મા શ્લોકમાં એના વિશે બતાવે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થતો રહે છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. પેલા જ્ઞાની માણસ કીધો અને હવે આ ધીર પુરુષ કહે છે. તો ડેફિનેટલી જેને આત્મજ્ઞાન થઈ ગયું છે એ જાણે છે કે ભાઈ એ શરીરની અંદર રહેલો જે આત્મા જે છે એ ચિરસ્થાયી છે. તમારે એનો ક્યારેય નાશ થતો નથી. આપણો શરીર જે છે નાનપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધી કેટલી બધી સ્થિતિમાંથી પસાર થાય છે. સાયન્સના હિસાબે બી જોઈએ આપણે તો દર 7 વર્ષે આપણું નવું શરીર બને છે, કારણ કે અંદર જે બધા કોષો રહેલા હોય, સેલ હોય, બધા નાશ પામતા હોય ક્ષણે ક્ષણે તમારે, અને નવા સેલ બનતા હોય તમારે. તો એ રીતે જોવા જઈએ તો આપણું કેટલું બધું શરીરનું પરિવર્તન થઈ ગયું. આજે કોઈ માણસનો આપણે ફોટો જોઈએ, તમારે એક જ માણસનો માની લો 1 વર્ષનો એનો ફોટો હોય અને આજે માની લો એની 50 વર્ષની ઉંમર હોય અને 50મો ફોટો હોય, દર વર્ષે જો એક ફોટો લે તમારે, તો એ જેનો માણસ હશે માણસ પોતે જ કહી શકશે કે ભાઈ આ ફોટો મારો છે. પણ જો કોઈ આપણે બીજા ત્રાહિત માણસને દેખાડશું, એને ખબર નહીં પડે કે ભાઈ આ ફોટો કોનો છે. એ કહેશે કે ભાઈ આ પહેલા વર્ષના અને 50 વર્ષના ફોટામાં તો મને કોઈ ઓળખાતું નથી, કાંઈ સામ્યતા નથી દેખાતી તમારે. પણ જેનો ફોટો હશે એ જ કહેશે. તો એ કોણ કહે છે કે ભાઈ આ ફોટો મારો છે, આ ફોટો મારો છે, આ ફોટો મારો છે? એની અંદર રહેલો આત્મા કહે છે તમારે, કારણ કે આત્મા બધી સ્ટેજમાંથી પસાર થયેલો છે. બાળપણમાં જ્યારે શિશુ હતો ત્યારે પણ એમાં એ જ આત્મા હતી. જ્યારે એ કિશોર અવસ્થામાં થયો ત્યારે પણ એ જ આત્મા હતી. જ્યારે વયોવય બન્યો, યુવાન બન્યો, જુવાન બન્યો ત્યારે પણ એ જ આત્મા હતી. જ્યારે વૃદ્ધાવસ્થા થયો ત્યારે પણ એ જ આત્મા હતી. તો એ આત્મા કહે છે ને કે આ બધા ફોટા મારા છે, 50 ફોટા મારા છે તમારે. બાકી નહીં તો કોણ કહી શકે તમારે? તો ડેફિનેટલી જેને આત્મજ્ઞાન હોય છે એ જ કહેશે ભાઈ આપણે આ બધા શરીરો જે છે એ ખાલી બાહ્ય દેખાવ છે તમારે, પણ એની અંદર આત્મા જે છે બધા અવસ્થામાંથી પસાર થાય છે, પણ એ ક્યારેય ચેન્જ નથી થતો. હવે પછી ભગવાન આ જે 14મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાના ઋતુઓના આવવા તથા જવા સમાન છે. હવે અર્જુનને શું છે? શોક હતો કે દુઃખ હતું ને, કે ભાઈ હું કેવી રીતે મને આમાંથી આનંદ મળશે તમારે, અથવા તો આ બધા લોકો મૃત્યુ પામશે, એનાથી પોતે શોકગ્રસ્ત હતો. કરુણાથી એને લાગ્યું કે ભાઈ આ લોકોની સામે મારે યુદ્ધ લડવાનું, એ લોકોને હણવાના, એ લોકો મૃત્યુ પામશે, એટલે એનાથી એને દુઃખ લાગતું હતું તમારે. તો ભગવાન એના સંદર્ભમાં એ બતાવે છે કે ભાઈ આ જો સુખ અને દુઃખ તો શું છે, જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી આવવાનું છે અને જવાનું છે તમારે. એના સંદર્ભમાં એક સરસ મજાનું એક્ઝામ્પલ બી આપે છે કેમ ઋતુઓ ચેન્જ થાય છે. અત્યારે જેમ કે શિયાળો ચાલે છે તો આ શિયાળો શું પરમાનન્ટ રહેવાનો છે? નથી રહેવાનો. હમણાં સંક્રાંતિ આવશે, આપણામાં સંક્રાંતિ પછી પાછા થોડાક દિવસો ચેન્જ થાય છે, થોડી ગરમીમાં વાતાવરણ બનતું જાય છે. વસંત ઋતુ આવે છે, પછી ગરમી આવે છે. એવી જ રીતે આજે સુખ અને દુઃખ છે, જેમ ઋતુ ચેન્જ થતી હોય છે એવી જ રીતે આવતું અને જાતું રહેશે. અને એ જે ચીજ આપણે શું કરવાનું છે તેના માટે ભગવાન કહે છે એ ભરતવંશી તેઓ ઇન્દ્રિયાભૂતિમાંથી જન્મે છે. એટલે કે આ સુખ અને દુઃખ આપણા ઇન્દ્રિયનું અનુભૂતિમાંથી જન્મે છે. એ કેવી રીતે જન્મે છે કે જો આપણી ઇન્દ્રિયો જેટલી ભૌતિકતાની સાથે જોડાયેલી હશે એમાંથી જ આ બધું સુખ અને દુઃખ આપણે જન્મે છે. પણ આપણે શું છે એમાં તણાવવાની જરૂર નથી. અને મનુષ્ય એટલા માટે કહે છે મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. તો અહીંયા પણ આપણે ગુહ્ય રીતે સમજી શકીએ છીએ કે જે ભગવાન કહેવા માંગતા હતા એનો જવાબ અહીંયા આવી જાય છે કે ભાઈ આપણે આ બધી લાગણી, કરુણા, પ્રેમ બધા અવસ્થા આવે છે તમારે. ઘણા આપણી સાથે થાય, ઘણા બીજા લોકોની સાથે થાય, ઘણામાં આપણે ઇન્વોલ્વ હોઈએ, ઘણામાં આપણે ઇન્વોલ્વ ન બી હોઈએ તમારે. આ બધું સુખ દુઃખ તો ચાલ્યા જ કરવાનું છે ને, તેમાં આપણે ડિસ્ટર્બ નથી થવાનું. ભગવાન સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે અસ્વસ્થ થયા વિના આપણે એને અસ્વસ્થ થયા વિના આપણે સહન કરવાનું છે અને આપણે પરિસ્થિતિમાંથી પસાર થવાનું છે તમારે. એટલે કે એમાં તણાઈ નથી જવાનું. બસ ટૂંકમાં કહેવાનું મેઇન તાત્પર્ય અહીંયા ઈ જ છે જે ભગવાન અહીંયા આપણને કહેવા માંગે છે કે આવી પરિસ્થિતિ સર્જાશે જ, આવશે જ આપણી સામે, બટ નેવર ગેટ ડ્રેઇન્ડ ઓફ સિચ્યુએશન. તમારે એની સાથે તણાવ નહીં. તમે તમારી પોતાની જાતને ભૂલો નહીં, તમારા મનુષ્ય જીવનને ભૂલો નહીં. એને તમે અડેલા રહ્યો અને તમારા કર્મને કરતા રહ્યો અને આ બધી પરિસ્થિતિઓ ચેન્જ થતી રહેશે. બસ
પછી 15મા શ્લોકમાં કહે છે કે હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી. કીધું ને કે ભાઈ આવશે જ, તમારે સુખ અને દુઃખ આવવાનું જ છે, તમારે આપણે ડિસ્ટર્બ નથી થવાનું, તણાવવાની બી જરૂર નથી, અને બંનેમાં એક સમાન રહે છે, આપણે તટસ્થ રહેવાનું છે બસ. તે મુક્તિ પામવા સર્વથા યોગ્ય છે. એટલે કે ભાઈ આ બધું યાદ કરીને જો આપણે આપણા મનુષ્ય જીવનને યાદ કરશું ને કે ભાઈ જે ચાલતું હશે ચાલવા દે, બસ મારે એની સાથે શું લેવા દેવા. કોઈ ચીજ મારે સહન કરવી હશે, હું સહન કરી લઈશ. કોઈક ચીજ એને સહન કરવાની હશે, એ સહન કરી લેશે. બાકી તો જે ઘટનાક્રમ ચાલવાનો છે ચાલવાનો છે, બધું ભગવાનની મરજી પ્રમાણે ચાલવાનું છે તમારે. પણ અલ્ટિમેટલી મેઇન શું કરવાનું છે તો કે ભાઈ મનુષ્ય જીવન તરીકે મારે ભગવાનના ધામમાં પહોંચવું છે, એ મારું મેઇન લક્ષ્ય છે. એ ચીજ આ બધી ચીજોમાં આપણે ભૂલી નથી જવાની. આપણે લોકો બધા શું છે, આ બધા સુખ દુઃખમાં છે ને, એ મેઇન ઉદ્દેશ છે ને આપણે ભૂલી જઈએ છીએ તમારે. કે હું ક્યાંથી આવ્યો, શું કામે આવ્યો, કોની સાથે જોડાયેલો છું, મારે અહીંયા આવીને કરવાનું છે શું અને ક્યાં જવાનું છે, આ બધા પ્રશ્નો આપણે ભૂલી જઈએ છીએ. અને આપણે રોજબરોજની લાઈફમાં આપણે આવી રીતે એટલા ઇન્વોલ્વ થઈ જઈએ છીએ, જે પ્રમાણે અત્યારે અર્જુન તણાઈ રહ્યો હતો તમારે કે ભાઈ આ લોકોને બધાને મારીને મારા કાકા મામા બાપા ગુરુજનો આપ્તજનો પ્રિયજનો વાલાજનો આદરણીય લોકોને બધાને મારે મારવાના તમારે. આપણે પણ આપણા સંસારમાં એટલા બધા ડૂબેલા હોઈએ છીએ ને એટલા બધા તણાઈ જઈએ છીએ તમારે કે જે મેઇન મનુષ્ય જીવનનું જે લક્ષ્ય છે, જે ભગવાને સૌથી પહેલા કીધું બીજા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય જીવન જે તને જે પ્રાપ્ત થયેલું છે એ આપણને ઉચ્ચતર લોકની પણ આપણને અવગતિ પ્રાપ્ત કરાવે છે, જો આ મેઇન ચીજ આપણે ભૂલી જશું તો તમારે. તો કે અહીંયા કહેવાનું તાત્પર્ય એ જ છે કે ભાઈ આપણે આપણા મનુષ્ય જીવનને આપણે અડેલું રહેવાનું છે, અને આપણે આપણા નિષ્કામ ભાવે કર્મ કરતા રહીએ અને સુખ દુઃખમાંથી પસાર થતા રહીએ, તો ભગવાન જેમ કે છે ને મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે. આપણે પોતાને એને લાયક બનાવવાના છે બસ. હવે પછી 16મા શ્લોકમાં ભગવાન કહે છે કે સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવે છે. સત્યના દ્રષ્ટાઓ એટલે કે જેણે આત્મજ્ઞાન પ્રાપ્ત કરેલું છે, કારણ કે આત્મા સત્ય છે આપણે, અને કે અસત ભૌતિક શરીરનું સ્થાયિત્વ નથી, અને સત એટલે કે આત્માનું કોઈ પરિવર્તન નથી. આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવો નિર્ણય કર્યો છે. એટલે અહીંયા પણ ભગવાન હવે આત્મજ્ઞાન આપી દીધું. હવે આત્મજ્ઞાનના સંદર્ભમાં આત્માના જે લક્ષણો છે ને એ વર્ણવવા જઈ રહ્યા છે. પણ એની પહેલા અહીંયા ભગવાન આપણને શાસ્ત્રના સંદર્ભમાં પણ બતાવે છે કે ભાઈ આ બધા શાસ્ત્રોમાં પણ આ બધા જે લોકો મહાપુરુષોએ તત્વજ્ઞાન પ્રાપ્ત કરેલું છે, આત્મજ્ઞાન પ્રાપ્ત કરેલું છે, અને જે બધું શાસ્ત્રમાં વર્ણવેલું છે એના આપણને સંદર્ભ આપીને અહીંયા બતાવે છે કે જેથી કરીને અર્જુનને એમ ન થાય કે ભગવાન જે અત્યારે આત્મજ્ઞાન દેવા જઈ રહ્યા છે એ ઓન ધ સ્પોટ ખાલી અર્જુનને સમજાવવા માટે ભગવાને પોતે ઘડેલું છે. ભગવાન આપણને આ ભગવદ્ ગીતામાં અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ આપણને શાસ્ત્રોનો સંદર્ભ આપે છે. કારણ કે ભગવાને આ જ્ઞાન જે આપેલું છે એવું નથી કે આ નવું જ્ઞાન છે, એવું નથી કે ઓન ધ સ્પોટ ભગવાને કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર ક્રિએટ કરેલું જ્ઞાન છે. ઇવન ચોથા અધ્યાયમાં તો ભગવાન આપણને એ કહે છે કે આ જ્ઞાન મેં કેટલા વર્ષો પહેલા સૂર્ય ભગવાન વિવાસવનને આપેલું, એનું પણ ભગવાન પોતે કથન કરે છે. અને શાસ્ત્રોમાં પણ ઘણી બધી જગ્યાએ જે જે ચીજ વર્ણવેલી છે એ પણ ભગવાન બતાવે છે. તો હવે જે ભગવાન આત્માના આપણને લગભગ 30 લક્ષણો બતાવે છે આગળ 30મા શ્લોક સુધીમાં, તો એ પણ છે ને આપણા શાસ્ત્રોમાં બધું બતાવવામાં આવેલું છે. એ જ ભગવાન અહીંયા આપણને રિપીટ કરીને કહે છે. એટલા માટે આવી રીતે ભગવાને આપણે સત્યના દ્રષ્ટા અને એના સંદર્ભમાં શાસ્ત્રોનો આપણને સંદર્ભ આપેલો. પછી 17મા શ્લોકમાં કહે છે સમગ્ર શરીરમાં વ્યાપક છે, તેને જ તું અવિનાશી જાણ, તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. આપણું જે શરીર ચાલે છે એ કોના કારણે ચાલે છે? આત્મશક્તિ દ્વારા જ આપણે ચાલે છે. આપણને જે ઉર્જા મળે છે આપણી અંદર રહેલી આત્મા જ આપણને ઉર્જા આપે છે. અને આ ચીજ ભગવાન આપણને 13મા અધ્યાયમાં પણ ફરીથી આપણને ક્લિયર કરે છે કે ભાઈ આખી શરીરને ઓકે, માનસી માતાજીએ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે એટેન્ડન્સ લિંક ભરી દે. તો આ રીતે ભગવાન આપણને કહે છે કે આપણને આજે શરીર મળેલું છે, આજે જેમ કે તું સમજેશ કે સામે ભીષ્મ પિતામહ છે, ગુરુ દ્રોણાચાર્ય છે, તારા પૂજનીય છે, તારા ગુરુજનો છે, તારા આપ્તજનો બધા જે છે એ બધામાં શું છે તો કે ભાઈ એક જ ચીજ છે, આત્મા રહેલી છે. અને એ આત્માના જ કારણે જ તારે એનું શરીર જે છે બધું ચાલતું ફરતું ને બધું છે. તારા શરીરમાં જે આત્મા છે એ જ આત્મા એ લોકોના શરીરમાં પણ છે. અને આ આત્મા જે છે એનો કોઈ નાશ કરી શકતો નથી. કારણ કે અર્જુનને શું હતું કે જો આ બધા લોકોનો નાશ કરીશ તો આ લોકો પરમાનન્ટલી બધા મૃત્યુ પામશે, મને કોઈ દી દેખાશે જ નહીં કે કઈ મળશે જ નહીં તમારે. પણ
ભગવાન અહીંયા શરીરના સંદર્ભમાં તો બતાવી દે છે કે ભાઈ એક જાતનું બાહ્ય દેખાવ તરીકે છે. એની અંદર રહેલી જે આત્મા જે છે તે ચિરસ્થાયી છે, અનેક જન્મો જન્માંતરથી તે પસાર થયેલી છે, એનો કોઈ નાશ કરી શકતો નથી. જી જાગૃતિ માતાજી, આપનો એન્ડ્રેસ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અર્જુનજીને તો પ્રભુજી ખબર જ હતી ને, આ તો યોગ માયાને લીધે પૂછતા હતા ને. હા, ડેફિનેટલી. એટલે તો કીધું ને કે ભગવાન જ્યારે અર્જુનને કહે છે ને કે ભાઈ કુરુઓને જો, ત્યારે ભગવાન એને યોગ માયામાં મૂકે છે અને અર્જુન જે છે એનાથી મોહિત થાય છે. અને મોહિત અવસ્થામાં પછી આવા બધા એના મનમાં પ્રશ્નો ને બધું જાગે છે. એના નિરાકરણ રૂપે ભગવાન ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. જો ભગવાન એને મોહિત ન કરત અથવા તો યોગ માયામાં ન મૂકત તો કદાચ આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન ન મળે. કારણ કે ભગવાન તો એના હૃદયમાં પણ બેઠેલા છે. અને બીજો ક્વેશ્ચન કે સર્વ ધર્મોનો ત્યાગ કરે એટલે એ ધર્મો એટલે કેવા ધર્મો? ધર્મોના સંદર્ભમાં આપણે છે ને ડેફિનેટલી 18ના અધ્યાયમાં રિલેટેડ પ્રશ્ન છે, પણ શોર્ટમાં તમને અત્યારે કહી દઉં કે ધર્મના સંદર્ભમાં આપણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એ પણ ધર્મ લઈ શકીએ આપણે. અને બીજું એ કે ભાઈ જે લોકો નિરાકાર, નિર્ગુણ, નિર્વિશેષ, આ જ્ઞાન યોગ, કર્મયોગ એ બધા પણ આપણે ધર્મ લઈ શકીએ. ઘણા લોકો કર્મયોગને ધર્મ માનતા હોય, ઘણા લોકો એ નિરાકાર નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, તો એ પણ એ ધર્મ છે. આવી રીતે એ ધર્મની પરિભાષા આપણે અલગ અલગ સેન્સમાં આપણે લઈ શકીએ. એટલે કે ભગવાન કહે છે કે ભાઈ ગમે તે વર્ણનો હો, તું ગમે તે ધર્મનો હો કે ગમે તે આશ્રમમાં હો કે ગમે તે રીતે તું મને પ્રાપ્ત કરવાની કોશિશ કરતો એ બધું તું છોડી દે. કેવળ અને કેવળ મારી શરણાગતિ લે તો તને હું બધા પાપોમાંથી મુક્ત કરીશ. તો એ સેન્સમાં આપણે ધર્મનો મિનિંગ લેવાનો છે 2-3 રીતે. જે કીર્તન પ્રભુજી આપના એન્ડેસ છે, શું કહો છો? હરે કૃષ્ણ. માતાજી એટલે પેલો કુટુંબ ધર્મ, દેશ ધર્મ અને બધું આવે ને, સમાજનો ધર્મ, આપણે બધા ધર્મ કહેતા હોય છે, એ છે. બધું આવી ગયું. પણ માતાજી આમાં બહુ ઈઝી છે. માતાજી એકચ્યુઅલી કેવું છે, આપણે જ્યારે ભગવાનની શરણાગતિ લઈએ ને ત્યારે આપણે ભક્તિમાં આવીએ, બરોબર? તો શું થાય કે આપણી ચેતનામાં પરિવર્તન આવે, આપણા સંસ્કારોની અંદર પરિવર્તન આવે, બરોબર? તો આપણે શું કરીએ, જેવું આપણામાં પરિવર્તન આવે એટલે આપણે શું કરીએ, આપણા બાળકો છે એને શિક્ષણ આપવાની કોશિશ કરીએ, આપણા પરિવારને આપવાની કોશિશ કરીએ. હવે આપણામાં ચેન્જ આવ્યો, આપણે બિલકુલ નિયમોથી ચાલીએ છીએ, પછી એમને પણ આ વસ્તુ બતાવવાની કોશિશ કરીએ, તો પછી એ લોકો પણ ચાલે. તો બિલકુલ દાખલા તરીકે સમાજની વાત કરીએ, બરોબર? દાખલા તરીકે તમને બિલકુલ જ્ઞાન થઈ ગયું કે ભ્રષ્ટાચાર નથી કરવાનો સરકારી નોકરી કરતા હોય, બરોબર? તો તમે એ જ્ઞાન તમારા બાળકોને પણ આપો, બરોબર? હવે કાલ ઉઠીને એ તમારા બાળકો મોટા થઈને એમને પણ નોકરી લીધી, બરોબર? અને એ પણ પાછા બહાર જઈને કે ના, ભગવાને આપણને કીધું છે ભ્રષ્ટાચાર નથી કરવાનો. તો એ પણ ખરું કે માતાજી કે ભ્રષ્ટાચારની બાજુ પર વાત રહી, પણ વ્યસનની વાત, સિમ્પલ વાત, વ્યસન, બરોબર? કે વ્યસન નથી કરવાનું. તો એ બાળકો જ્યારે કુટુંબની અંદર જોશે, બીજા લોકો જોશે કે જો એમના બાળકો કેટલા છે કે વ્યસન નથી કરતા, તો બીજાને પણ પ્રેરણા મળશે, બરોબર? પછી એ જ બાળકો સમાજની અંદર જશે, તમારો આખો પરિવાર, બરોબર? તો સમાજ જોશે કે પેલો વિચાર કરો કેટલું શિક્ષિત છે, કેટલું વ્યસન વગરનો પરિવાર છે, તો સમાજને પ્રેરણા મળશે. અને એ જ સમાજ જ્યારે દેશના લેવલ પર કામ કરશે માતાજી, બરોબર, તો બીજા સમાજોને પણ પ્રેરણા મળશે કે આ સમાજના લોકો કેટલું સારું કામ કરે છે, હે ને? તો આવી રીતે કમ્બાઈન થતું એમ કરતું આગળ જાય. પછી શું થાય માતાજી કે આવો જે સંસ્કારી સમાજ છે, બરોબર, કે જે ભ્રષ્ટાચાર નથી કરતો, વ્યસન નથી કરતો, સારા માર્ગે ચાલે છે, તો એ દેશનું કલ્યાણ કરવાનો જ છે ને માતાજી, બરોબર ને? તો બધા ધર્મો સચવાઈ ગયા ને, એનો કુટુંબનો ધર્મ સચવાઈ ગયો, એનો પિતા તરીકેનો ધર્મ સચવાઈ ગયો, દેશ તરીકેનો ધર્મ પણ સચવાઈ ગયો. હવે આવા દેશના લોકો, બરોબર, ભારતના લોકો કે આવા સંસ્કારી લોકો જ્યારે વિદેશની અંદર જાય અને ત્યાં આગળ એવી ઈમાનદારીથી સેવા આપતા હોય, બરોબર, ભગવાનની સેવા પણ કરતા હોય અને એવી રીતે સેવા આપતા હોય, કેમ કે આ બધું શાસ્ત્રોમાંથી આવ્યું છે ને માતાજી, તો પછી એવી રીતે બીજાની પણ સેવા કરી શકે, બરોબર ને? તો એમાં પણ એમ કન્ફ્યુઝન હોય તો એમ કશું છોડ્યું નથી, બરોબર? શું કર્યું છે? ખાલી ભગવાનનું શરણ લીધું છે, પણ ભગવાનનું શરણ લીધું એનાથી એ નિયમો પાડવાનું શરૂ કર્યું છે, બરોબર? કે ભગવાને એમ કીધું છે આ નહીં કરવાનું, પેલું નથી કીધું. આપણે શું કરીએ છીએ, બરોબર? સિમ્પલ લોકો બધા કરે એવી રીતે પોતે આપણે નોકરી કરીએ છીએ કે અને બીજા લોકો પણ નોકરી કરીએ છીએ. આપણે જે આવે છે એમાંથી આપણે પ્રસાદ લઈએ છીએ, ભગવાનને પ્રસાદ ધરાઈએ છીએ, ભગવાનના દર્શન કરવા જઈએ છીએ, ભગવાનની નાચીએ પણ છે, બરોબર? અને ખાઈએ છીએ, ભગવાનનું વિશે સાંભળીએ છીએ, બધું પ્રોસેસ તો બધી કરી રહ્યા છે, પણ શું સેન્ટરમાં ભગવાન છે, બરોબર? તો લોકોને એવું લાગે કે આ તો હવે બહુ મોટો ભગત થઈ ગયો, આમ છે તામ છે, તિલક પાડતા હોય, બરોબર? પણ એકચ્યુઅલી બધું જ હોય, બરોબર? આપણા બાળકો પણ હોય છે, એવું તો નથી કે આપણે બિલકુલ બ્રહ્મચારી બની ગયા છે. પણ શું કર્યું, એમ લાગે છે કે બધું ભગવાન માટે બધું છોડી દીધું, બધા ધર્મો છોડી દીધા એને, એમ સામાન્ય લોકોને કેવું લાગે, પણ એમ એ કશું નથી છોડતો, બરોબર? પેલાને એટલું લાગે કે થોડુંક અતિરેક કરે એવું લાગે, પણ એની સાથે પેરેલલ આ બધું પાછળ જ ચાલતું હોય માતાજી. એટલે આપણે એકચ્યુઅલી કશું છોડતા નથી, પણ આ સમજવાની ખાસ જરૂર છે. કન્ફ્યુઝન આપણું નીકળી જાય માતાજી. હરે કૃષ્ણ.
રેખા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કંઈ કહેવા માંગો છો? હા પ્રભુજી, આ પ્રેઝન્ટ ક્યાં આગળ પૂરવાની છે? ભૂલી ગઈ હું તો. માતાજી, ચેટ બોક્સમાં લિંક આવી હશે ને, લિંકમાં ક્લિક કરશો ને એટલે પછી એટેન્ડન્સ ખુલી જશે તમારે. એમાં તમારું નામ સર્ચ કરીને કરવાની છે. ચેટ આવી ગઈ બોક્સમાં. છે link. હા, લિંક આવી ગઈ છે. હા, ચેટ હા, બોક્સમાં જોઈ લો. આવી હશે. ઓકે ઓકે, હા ઓકે, જોઈ લો. હા ચાલો. હા, એટલે માતાજી કેવું ઓકે. છે કે એકચ્યુઅલી કેવું છે, જે સંસ્કારોનું જે ડેવલપમેન્ટ થાય છે ને માતાજી, એ વ્યક્તિ જે પ્રભુપાદ શું કહે છે કે 5% જો કૃષ્ણ ભાવના ભાવિત લોકો થશે ને આખા વિશ્વની અંદર, તો આ જગતનું કલ્યાણ થઈ જશે. કેમ કે એ લોકો જ્યારે કોઈ નોકરી પર આવશે, કોઈ હોદ્દા પર આવશે, ત્યારે બિલકુલ એ વ્યવસ્થિત રીતે ચલાવવાની જ કોશિશ કરશે. કેમ કે બીજાની અંદર બીજાની વાતમાં, કેમ કે એ લોકો કેવું છે, ડરથી નહીં, કોઈથી ડરે પણ નહીં, બરોબર ને. એમને ડિવોટી હોય, કોઈ બી નોકરી કરતા હોય તો ધમકાવે નથી, પોતાની નોકરીની અંદર દ્રઢ નિશ્ચયથી ચાલતા હોય એ લોકો. તો એવી રીતે પણ એ દેશની અને બધા કુટુંબ પરિવારની બધી સારી રીતે સેવા કરતા છે. અને આવા સંસ્કારી લોકો હોય તો પછી માતાજી પ્રોબ્લેમ ક્યાં છે? બરોબર, જેને એ તો હવે ખરાબ કામ કરવું છે એને એ બધું બરાબર લાગે છે અજ્ઞાનને લીધે. પણ આપણે જે સારા લોકો છે એને તો સારા માટે તો સારું જ છે, બરોબર. એવું તો ક્યારે નહીં હોતું કે આ સારું, આપણે ભક્તિ કરી રહ્યા છે, ક્યાં કોઈને હેરાન કરે છે ભક્તો, બરોબર. તો આ વસ્તુ છે, બરોબર. તો આપણે એવી રીતે સમજવાનું છે કે સ્ટેપ બાય સ્ટેપ. બાકી એમ જો સામાન્ય લોકો જોડે સમજીએ તો બધું છોડીને ભાગી જવાનું, એમ તો પછી આખું જ કન્ફ્યુઝન થઈ જાય. તો ભક્તિ બધું બંધ જ કરી દે, બરોબર ને, જતા રહે. પણ એ જ વસ્તુ આપણે પકડીને પેરેલલ કરતા કરતા બધાની સેવા કરી લઈએ, બરોબર ને. એટલે કેવું છે કે આપણે એમ જગતને ખૂબ બધું ખુશ કરવાની કોશિશ કરીએ, પણ જો કૃષ્ણને આપણે ખુશ કરવાની કોશિશ કરીએ તો એ બધું જ પાછળ જ ચાલે. તમને દાખલા તરીકે તમને સિમ્પલ, તમે ભક્તિ કરી રહ્યા છો, બરોબર, તો પરિવારના સભ્યોને નહીં ગમે, બરોબર, પણ બીજા આજુબાજુ વાળા હશે એને ગમશે. જે સારા લોકો છે એ તો કહેશે કે ના, માતાજી તો પરફેક્ટ જ છે, બરોબર ને. કે ભલે એમનામાં એ લોકો હજુ સમજની બહાર છે, પણ એ થોડો સમય વિરોધ કરી શકે, પછી એ લોકો જે એમને કહેતા હોય કે ના, જે એ કરી રહ્યા છે બરાબર છે, તમારામાં કંઈક થોડોક લોચો છે, બરોબર. એ થોડોક સમય આવતે, થોડો સમય લે છે માતાજી આ બધું મીન્સ શુદ્ધિકરણ માટે. પણ ચોક્કસ એની અસર તો હોય જ છે એમ, બરોબર. ભલભલાને એને પછી કેવું છે, એને રિસ્પેક્ટ આપવો જ પડે, બરોબર. કેમ કે ભક્ત શરૂઆતમાં કોઈને ગમે ના માતાજી, કોઈ બી ભક્ત કોઈને ના ગમે. કેમ કે પેલા લોકો ભોગવિલાસમાં લાગેલા, આપણે બધું ભોગવિલાસ તો કરતા જ, ઇન્દ્રિય તૃપ્તિ તો બધું કરતા જ હોય, પણ મર્યાદામાં કરતા હોય, બરોબર. તો પણ એ લોકો એવું કે અમે તમારી જેમ કરો, બરોબર. પણ આપણે એમ વિચારીએ છીએ કે એ લોકો કરી રહ્યા છે એની અંદર એની પરિસ્થિતિ કેટલી ખતરનાક છે, કેટલી આપણને દેખાય, કેમ કે આપણે સમજીએ કે જ્ઞાન પ્રાપ્ત થયા પછી, બરોબર. અને આપણે ખાલી ધીરજ રાખવાની જરૂર છે, બરોબર. બાકી બધી જ સેવા થઈ જશે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ કીર્તન પ્રભુજી, ધન્યવાદ. ઓકે, મર્યાદિત સમયમાં આપણે ઘણું બધું કવર કરવાનું છે. આપણે જે 20 શ્લોક બાકી છે, આપણે સમયનો સદુપયોગ કરતા આગળ વધીએ. આપણે 18મા શ્લોકમાં ભગવાન કહે છે કે અવિનાશી, અમાપ અને સનાતન જીવના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે, માટે એ ભરતવંશી યુદ્ધ કર. ડેફિનેટલી આપણું આ શરીર જે છે ટેમ્પરરી છે. આપણે એનું આજે નહીં તો કાલે, નહીં તો ગમે ત્યારે એક ને એક દિવસ નાશ થવાનો જ છે. તમારે જન્મ થયેલો છે એની ચીજનો નાશ થવાનો છે, અને ફરીથી પાછો એનો પુનર્જન્મ પણ થવાનો જ છે. પણ આપણી અંદર રહેલો જે આત્મા જે છે અવિનાશી છે, એનો ક્યારેય નાશ થશે નહીં. આ રીતે ભગવાન પછી આગળ 19મા શ્લોકમાં કહે છે કે જે આ જીવાત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે. અહીંયા જ ભગવાન એકદમ સ્પષ્ટ કરે છે કે ભાઈ આત્મજ્ઞાન જે છે એ બહુ મહત્વનું છે. અને જ્યારે આપણે આત્મજ્ઞાન મેળવેલું હશે ત્યારે આપણને આ સુખ, દુઃખ, મરણ, જીવન, મૃત્યુ, ઘડપણ, આ બધી ચીજની, કોઈ ચીજની આપણને પરવા નહીં રહે. અથવા તો આપણે એના પ્રત્યે કહીએ ને કે ભાઈ અનાસક્ત થઈ જશું, અથવા તો આપણે સમજશું કે ભાઈ આ સુખ અને દુઃખ ને બધું આવવાનું છે, જવાનું છે, જીવન અને મૃત્યુ પણ થવાનું જ છે આપણે. કારણ કે એની અંદર રહેલો જે આત્મા જે છે એ તો ક્યારે હણાતો જ નથી, અને કોઈને હણી શકતો બી નથી તમારે. તો પછી શેનું સુખ, શેનું દુઃખ? બધું ભૌતિક ચીજ જ થઈ ગઈ ને તમારે. ઘડપણ આવે, બીમારી આવે, જીવન આવે, મૃત્યુ આવે, બધું શું છે? બધું ટેમ્પરરી છે તમારે. આત્મા તો ચિરસ્થાયી એની યાત્રા ચાલતી જ રહે છે, ચાલતી જ રહે છે, ચાલતી જ રહે છે. જેમ આપણે એક રેલવે ગાડી હોય, વચ્ચે અલગ અલગ સ્ટેશન આવે અને રેલની યાત્રા તો આગળ ચાલતી જ હોય તમારે, તેવી રીતે આત્માની યાત્રા તો આગળ ચાલતી જ રહેવાની છે તમારે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ હણતો પણ નથી અને હણાતો પણ નથી. અને 20મા શ્લોકમાં કહે છે કે આત્મા માટે કોઈ વખતે જન્મ પણ નથી, એટલે કે અજન્મા છે આપણે, અને મરણ પણ નથી. જેમ ભગવાન અજન્મા છે અને ભગવાનના અંશ તરીકે આપણામાં જે આત્મા રહેલો છે એ પણ અજન્મા છે. આપણે જેમ કહીએ ને કે ભગવાનમાં જે 64 ગુણો છે એમાંથી આપણામાં 50 ગુણો થયેલા છે, તો આપણી અંદર રહેલો જે આત્મા છે ને એ પણ એક જાતનો અજન્મ ભગવાનનો જે ગુણ આપણી અંદર રહેલો છે. અને મરણ પણ નથી. જેમ ભગવાનનું પણ ક્યારે મરણ નથી, એમ આવી રીતે આપણું પણ મરણ નથી. પણ આપણે એ ક્યારેય સમજણ કેળવી શકીએ જ્યારે આપણે આ દેહાત્મ ભાવથી ઉપર ઉઠીએ ત્યારે આપણે સમજીએ કે ભાઈ આપણે તો આત્મા છીએ અને ભગવાનના જ અંશ છીએ,
જે મારે ભોગવવાનું છે એના માટે ભગવાને મને આ શરીર આપેલું છે, અને આ શરીર માધ્યમ દ્વારા હું બધું ભોગવી રહ્યો છું, સુખ દુઃખ સારું ખરાબ, અને એ જ આત્માનું હજી જે કાંઈ પણ પેન્ડિંગ હશે એ પછી આગલી ગતિમાં એ પોતે ભોગવશે તમારે. તો બેટર છે કે ભાઈ આ જ મનુષ્ય જીવનમાં હું સારો એનો ઉપયોગ કરી લઉં અને મારી આત્માની જે સદગતિ કરાવું. તમારે આ જ્ઞાન મળી જાય તો પછી એને જન્મ અને મૃત્યુનો કોઈ પરવા જ નહીં રહે, અને ઉલટાની મૃત્યુની તો છે ને રાહ જોશે એ બી ક્યારે આવે, બસ કે જેથી કરીને ભગવાનના ધામમાં પહોંચું બસ. અને તે ક્યારેય જન્મ્યો નથી અને જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. એટલે કે અજન્મા છે. કોણ? તો કે બે આત્મા. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી અને પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. એટલે કે આત્માના આ બધા લક્ષણો બતાવે છે. 16મા શ્લોકથી લઈને 30મા શ્લોક સુધી ભગવાન આત્માના લગભગ 30 લક્ષણો બતાવે છે. હવે 21મા શ્લોકમાં કહે છે કે હે પાર્થ, આત્મા અવિનાશી, સનાતન, અજન્મા અને અવિકારી છે. અવિકારી એટલે કે શું? કે ભાઈ એ પોલ્યુટેડ નથી થતો. આજે માણસ માની લો ગમે તેટલા કૃત્યો કરે, સારા કર્મો કરે, ખરાબ કર્મો કરે, અસુરી વૃત્તિથી પીડાતો હોય, પણ એની આત્મા જે અંદર જે છે એ તો શુદ્ધ જ રહેશે. તમારે એ તો સત્યચિત્ત આનંદના જે એક અંશ રૂપે છે. તમારે એ ક્યારેય કોઈ અવિકારી એટલે કે ભાઈ ક્યારેય કોઈ પોલ્યુટેડ અથવા તો દૂષિત નથી થતો. અને આ ચીજ ભગવાન આપણને આગળના અધ્યાયમાં પણ કહેશે કે એ અલિપ્ત રહેલો છે. આપણે ગમે તેવા કર્મો કરીએ, આત્મા એની શુદ્ધતા છે ક્યારે પોતે ખોતી નથી. તમારે એવું જાણનાર મનુષ્ય કોઈને કેવી રીતે હણી શકે અથવા તો હણાવી શકે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે ભાઈ આ માણસ કેટલો ખરાબ માણસ છે. તમારે આપણી આ બાહ્ય વિચારવાની દ્રષ્ટિ છે. માણસ ખરાબ હોઈ શકે એના વિચારો દ્વારા, એના કર્મો દ્વારા પણ, અથવા તો એની વાણી દ્વારા, પણ એની અંદર રહેલો જે આત્મા છે ને એ તો શુદ્ધ જ છે. તમારે એ ક્યારે આવી રીતે દૂષિત નથી થતો અથવા તો વિકારથી પોતે પ્રદૂષિત નથી થતો. તમારે પછી આ ભગવાન આપણને 22મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. એટલે કે ભગવાન આપણે જે શરીર ધારણ કરેલું છે એ જાતનું બહારનું ડેકોરેટિવ પીસ તરીકે છે, અથવા તો કવરિંગ તરીકે છે. આપણી આત્માએ આ કપડું ધારણ કરેલું છે, અને જેમ આપણે આપણા જૂના કપડા થઈ જાય, ફાટી જાય, આઉટ ઓફ સાઇઝ થઈ જાય, ડિસ્કલર થઈ જાય, ન ગમતા હોય, કેવા આપણે એને ફાડીને ફેંકી દઈએ અથવા જલાવી દઈએ અથવા તો કોઈને દાનમાં આપી દઈએ. તમારે તો એવી જ રીતે પણ આપણી જે આત્માએ છે શરીર ધારણ કરેલું છે, એ શરીર પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિ બધામાંથી પસાર થવાની છે. અને જે પ્રમાણે એનું કામ પૂરું થઈ જાય, જે પ્રમાણે એની શરીર પ્રાપ્ત થયેલું હોય, જે પ્રમાણે એના કર્મો ભોગવવાના હોય, જે પ્રમાણે એની ઈચ્છાઓ પૂરી કરવાની હોય, જે પ્રમાણે એની અવધિ બાંધવામાં આવેલી હોય, એ શરીરની પોતે કર્મો દ્વારા, ઈચ્છાઓ દ્વારા અથવા અવધિ દ્વારા પૂર્ણ થઈ જાય. અથવા તો જેમ આપણે કોઈ દવાની એક્સપાયરી ડેટ હોય ને, એવી રીતે આપણા શરીરની એક્સપાયરી ડેટ લખીને આપણને ભગવાને મોકલેલા હોય છે કે ભાઈ આ શરીર હું તને આપું છું. કારણ શું છે? કે ભાઈ તે આ ઈચ્છા ધરાવેલી હતી, તારે આ ઈચ્છા પૂરી કરવી છે, એટલે આ શરીર તારે. તે આ પેલાના શરીરમાં આવા કર્મો કરેલા હતા, આવા કર્મોનું તારે ભોગવવાનું બાકી છે, એટલે આ શરીર તને આલે આપી દીધું. તારી આટલી અવધિ છે અને આ તારી એક્સપાયરી ડેટ છે, અને એ પ્રમાણે તારે પછી તારું મૃત્યુ થશે. તો ડેફિનેટલી આપણે બધા આપણી પોતપોતાની એક્સપાયરી ડેટ લઈને આવેલા જ છીએ. જેમ આપણે દવાના એક્સપાયરી હોય, આપણા કપડા અને બધામાં આપણે કંઈક નહીં, જૂના ફાટેલા બધા કેમ કાઢી નાખીએ, એવી રીતે આપણું આ શરીર પણ એક એક્સપાયરી ડેટના હિસાબે આવેલું છે અને જવાનું જ છે આપણે. હવે પછી ભગવાન 23મા શ્લોકમાં કહે છે કે આત્માને કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી અને પવનથી સૂકી શકાતો નથી. આ ભગવાન શું કામ અર્જુનને કહે છે? કારણ કે અર્જુન પાસે આ બધી વિદ્યાઓ હતી. એ સમજે કે ભાઈ હું બાણ છોડીશ અને સામેવાળાના શરીરની આરપાર વહી જશે તો શું આત્મા બી છેદાઈ જશે? તો કે ના. અગ્નિ અસ્ત્ર છોડે, પાણીવાળું અસ્ત્ર છોડે કે વાયુવાળું અસ્ત્ર છોડે, આત્માને છે એ કાંઈ એને કાંઈ ફરક નહીં પડે. જે કાંઈ પણ અસર થશે એ બહારના શરીરથી જ થશે. તમારે શરીર આખું બળીને ભસ્મ થઈ જશે એના અગ્નિ અસ્ત્રથી, તેમ છતાં પણ આત્મા બળશે નહીં. પછી ભગવાને 24મા શ્લોકમાં કહે છે આ વ્યક્તિગત આત્મા અખંડ તથા અદ્રાવ્ય છે. અખંડ એટલે કે શું? કે ભાઈ વિભાજિત નથી થતી અથવા તો ડિવાઈડ નથી થતી. તમારે એટલે કે આપણને લાગે કે ભાઈ આપણા બધામાં ભગવાનનો અંશ તરીકે આત્મા રહેલી છે, તો ભગવાને શું બધી આ આત્માને ડિવાઈડ કરીને બધામાં નાખેલી હશે? તો કે ના, ડિવાઈડ કરીને નથી નાખેલી. એક અંશ તરીકે, પૂર્ણ અંશ તરીકે આપણને આપેલી છે. તો એ સેન્સમાં અખંડ છે. તમારે કે ભાઈ આપણે એના પાર્ટ ન કરી શકીએ, આપણે એને ડિવાઈડ ન કરી શકીએ, આપણે એને ભાગાકાર ન કરી શકીએ, ન એને છેદી શકીએ કે કાંઈ. અને અદ્રાવ્ય, અદ્રાવ્ય એટલે કે શું ભાઈ?
માની લો આનું ફ્રીઝિંગ પોઈન્ટ કે મેલ્ટિંગ પોઈન્ટ બી હશે શું તમારે કોઈ એમ વિચારે? ડેફિનેટલી નોટ, કે ભાઈ આનો કોઈ ફ્રીઝિંગ પોઈન્ટ બી નથી, મેલ્ટિંગ પોઈન્ટ બી નથી. આજે કોઈ વિચારે કે ભાઈ ચાલો શરીરમાં મૃત્યુ પામ્યું છે, હવે આત્મા લઈ અને હું આને આત્મા બેંકમાં રાખી દઉં. જેમ આપણે બ્લડ બેંક હોય તમારે, કે ભાઈ જ્યારે જરૂર પડે ત્યારે બ્લડ બેંકમાંથી બ્લડની જરૂર પડશે ત્યારે આપણે લઈ લઈશું અને વાપરી લઈશું તમારે. હવે જ્યારે કોઈ મૃત્યુ પામે તો હું આત્મા મારી બેંકમાં જઈશ, એમાંથી એક આત્મા લઈશ અને પાછી શરીરમાં નાખી દઈશ તો પાછી જીવિત થઈ જશે શું? તો કે ના, એવી રીતે નહીં. એટલે કે અદ્રાવ્ય છે, એટલે કે એનું મેલ્ટિંગ પોઈન્ટ અને ફ્રીઝિંગ પોઈન્ટ બી નથી, અથવા તો આપણે એને પ્રિઝર્વ કરીને પણ નથી રાખી શકતા, અને તેને નથી બાળી શકાતો, નથી સૂકવી શકાતો. તે ચિરસ્થાયી, સર્વત્ર વિદ્યમાન, એટલે કે સર્વત્ર વિદ્યમાન એટલે કે શું? બધા જીવોમાં છે તમારે, ખાલી મનુષ્ય જીવનમાં નહીં પણ બધા પ્રાણીઓ, 84 લાખ ટાઈપના જેટલા બી જીવો છે, ઇવન આપણે વૃક્ષોમાં પણ આત્મા રહેલી છે. અવિકારી એટલે કે એવી પોલ્યુટેડ નથી થતી, સ્થિર તથા સદા એક સમાન રહેનારો છે. એક સમાન એટલે કે ભાઈ હાથીની આત્મા અલગ, મનુષ્યની આત્મા અલગ, વૃક્ષોની આત્મા અલગ, એમ નહીં, બધામાં પણ એક જ સમાન છે, એક જ આત્મા રહેલી છે તમારે. અને સ્થિર એટલે કે ભાઈ માની લો શરીર મોટું નાનું થતું હોય તો શું આત્મા બી મોટી નાની થતી હોય તમારે? તો કે ના, એ સ્થિર છે અને એક જ જગ્યા હોય છે તમારે, આપણા હૃદયમાં સ્થિત હોય છે તમારે. પછી 25મા શ્લોકમાં ભગવાન કહે છે કે એ સુવિદિત છે કે આ આત્મા અદ્રશ્ય, અચિંત્ય તથા અપરિવર્તિત છે. અદ્રશ્ય એટલે કે શું? આપણને કોઈને દેખાતી નથી. શાસ્ત્રમાંની સાઈઝ વર્ણવવામાં આવેલી છે, પણ આપણે એનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ આપણે એને કંઈ કાઢીને કોઈ આપણને દેખાડી ન શકે કે ભાઈ આ લે, આ તારી આત્મા મેં તને કાઢીને દેખાડી, અથવા ઓલામાંથી આત્મા કાઢીને આ તું જો આત્મા તમારે. એટલે કે એ સેન્સમાં આપણે અદ્રશ્ય છે. અને અચિંત્ય એટલે કે ભાઈ એનું આપણે ગમે તેટલું ચિંતન કરે આપણા ચિંતનમાં સમાવે જ નહીં તમારે. અને અપરિવર્તનશીલ એટલે કે ભાઈ કન્વર્ટેબલ નથી, કે ભાઈ આજે જેમ કે આપણે પાણી હોય, પાણીને આપણે ફ્રીજમાં મૂકીએ તો બરફ થઈ જાય, બરફને પાછો પીગાડીએ તો એ પાણી થઈ જાય, પાણીને બોઇલ કરીએ તો એ વરાળ થઈ જાય. એટલે કે ભાઈ એકબીજામાંથી કન્વર્ટ થઈને પરિવર્તન થયું પાણીનું. તો આત્માનું કઈ પરિવર્તન નથી થતું, કે ભાઈ મનુષ્યના શરીરમાંથી આત્મા કાઢીને આપણે હાથીમાં નાખી દીધી તો હવે એની હાથીની આત્મા થઈ ગઈ. તો એ સેન્સમાં એવી ટાઈપની પરિવર્તનશીલ નથી, એટલે કે કન્વર્ટેબલ નથી, અને ઇમ્પોલ્યુટેડ પણ નથી થતી. અને આવું જાણ્યા પછી તારા શરીર માટે શોક કરવો ન જોઈએ. તો આ રીતે ભગવાન જે બધા છે આત્માના લક્ષણો બતાવે છે કે આત્મા કેટલી શક્તિશાળી છે અને આત્મા આવા બધા લક્ષણો ધરાવે છે. એટલા માટે અર્જુનને કહે છે કે ભાઈ આ જે શરીર જે છે એના માટે તારે શોક કરવો ન જોઈએ, કારણ કે એના કરતા સૌથી વધારે આધ્યાત્મિક છે, સૌથી વધારે શક્તિશાળી છે, શરીરની અંદર રહેલો આત્મા છે. તું એ આત્મજ્ઞાન કેળવ. ખાલી ભૌતિક રૂપે તું ખાલી શરીરના સંદર્ભમાં શોક અને દુઃખની સાથે તું કમ્પેર ન કર, અને એવા શોક અને દુઃખમાં તારે તણાવવાની જરાય જરૂર નથી. પછી 26મા શ્લોકમાં કહે છે કે મહાબાહુ, જો તું એમ વિચારતો હોય કે આત્મા તથા જીવનના લક્ષણો, જે બધા ભગવાન અત્યાર સુધી આત્માના જે બધા લક્ષણો બતાવ્યા, સદા જન્મે છે અને હંમેશા માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાની જરૂર નથી. આ બધું સમજાવી લીધા પછી પણ હજી ભગવાન અર્જુનને કહે છે કે જો હજી તને ન સમજાણું હોય ને તું સમજતો કે ભાઈ આ પરમાનન્ટલી મૃત્યુ પામશે આત્મા તારે, તો પછી તો પણ એના માટે શોક કરવાની શું જરૂર છે? આજે જેમ નાનું બાળક હોય, હવે આપણે રમકડાથી રમતું હોય ને રમકડામાં બહુ પ્રીતિ લાગી જાય, બહુ એને મોહ લાગી જાય, અને રમતા રમતા માની લો એ રમકડું એનું તૂટી જાય તમારે, કેટલો બધો શોક કરે, કેટલો બધો રડે તમારે. માતા પિતા શું કે, અરે ભાઈ તૂટી ગયું તો તૂટી ગયું, એના માટે શોક કરવાની શું જરૂર છે, હું તને બીજું રમકડું લાવી દઈશ તમારે. તો આ રીતે ભગવાન અર્જુનને સમજાવે છે કે જો આ બધું મેં તને સમજાવ્યા છતાં હજી તું જો એમ સમજતો હોય કે મૃત્યુ પામ્યું અને હવે સદાને માટે વયું જશે, તો પણ તારે શોક કરવાની જરૂર શું છે? બીજું આવી જશે ભાઈ તારે. પછી ભગવાન એને 27મા શ્લોકમાં કહે છે કે જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે, અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. એટલે કે એકદમ કન્ફર્મ છે કે ભાઈ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિનું ચક્કર જે છે એ ચાલતું જ રહેવાનું છે, ચાલતું જ રહેવાનું છે, જ્યાં સુધી આત્મા આપણા ભગવાનના ધામમાં નહીં પહોંચે ત્યાં સુધી. માટે જે નિવારી ન શકાય એવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે તે યોગ્ય નથી. એટલે કે ભાઈ જે તને મનુષ્ય જીવન મળ્યું છે અને જે તારે કર્મ કરવાનું છે, ક્ષત્રિય ધર્મ તારે જે નિભાવવાનો છે, જો એની તું અવગણના કરીશ તો ઇવન તારું મનુષ્ય જીવન પણ તારે અધોગતિ તરીકે થશે. અને બાકી જે છે આ તારા હાથમાં તો નથી. આજે જેમ કે તું વિચારસ કે ભાઈ તું યુદ્ધ લડીશ અને એ લોકો માર્યા જશે, એટલે કે તું નિમિત્ત બન્યો અથવા તો તું કારણ બન્યો. જો આજે તું કારણ નહીં બન, તું નિમિત્ત નહીં બન, તું તારો સ્વધર્મ નહીં નિભાવ, તો એવું જરૂરી છે કે એ લોકો સામેવાળા પરમાનન્ટ રહેવાના છે, હંમેશ માટે રહેવાના છે?
આજે નહીં તો કાલે, આમ નહીં તો તેમ, આવી રીતે નહીં તો એવી રીતે, ગમે તે રીતે એ લોકો તો મૃત્યુ પામવાના ને પામવાના જ છે. એ તો કન્ફર્મ જ છે તારે. તો પછી તું તારો જન્મ શું કામ બગાડસ? આ ભગવાન અહીંયા એકદમ સ્પષ્ટ કરીને બતાવે છે કે ભાઈ આપણે શું છે, ઘણી વાર આપણે પોતાની જાતને કોઈક નિમિત્ત માની લઈએ છીએ કે જો મારા કારણે એનું આવી રીતે આમ થયું, અને આપણે પોતે પણ છે ને પોતાની જાતને બહુ ગિલ્ટી ફીલ સમજીએ છીએ ક્યારેક ક્યારેક. મેં જો આમ ન કર્યું હોત ને તો કદાચ એ બચી ગયું હોત. મેં આમ થઈ ગયું ને એટલે આમ થયું તમારે. ક્યારેક કોઈક બીમારી કોઈકને આવી હોય, કોઈક એવી બેદરકારી કંઈક થઈ ગઈ હોય કે કાળજી ન રખાણી હોય માની લ્યો, તો એકચ્યુઅલી છે ને આપણે એટલું બધું ગિલ્ટી ફીલ નથી સમજવાનું તમારે કે જો મારા કારણે મૃત્યુ પામ્યું, હું ટાઈમસર પહોંચી ગયો હોત ને તો કદાચ એ બચી ગયો હોત તમારે. આવા ઘણી વાર છે ને આપણને આપણી જીવનકાળ દરમિયાન ક્યારેક ને ક્યારેક આવા અફસોસ થાય છે. હું આ ટાઈમે જો પહોંચી ગયો અથવા મેં આવી રીતે ડ્રાઈવ ન કર્યું તો આવું એક્સિડન્ટ ન થાય. મેં ખોટી જીત કરી કે હું આવી રીતે આમ ગયો તમારે. એકચ્યુઅલી જો ત્રિગુણી માયાના હિસાબે જે થવાનું હશે એ થવાનું છે. ભગવાને જ કીધેલું છે ને કે બધાની પાછળનું કારણ ત્રિગુણી માયા છે તમારે. તો આપણે આવો કોઈ દોષથી પણ આપણે ઘણીવાર જે પીડાઈએ છીએ ને એ લર્નિંગ પણ છે ને આપણે આ શ્લોક દ્વારા લઈ શકીએ છીએ કે ભાઈ એટલું બધું આપણે એમાં તણાવવાની બી જરૂર નથી. જે થઈ ગયું ભાઈ, ભગવાનની મરજી હશે થઈ ગયું. આપણે જો પોતાને દોષ સમજતા હોઈએ, પોતાને ગિલ્ટી માનતા હોઈએ, ભગવાનની સામે શરણાગતિ લઈ લો, ભગવાન જો મારી ભૂલ હોય તો મને તમે માફ કરો. પણ આપણે ઘણીવાર શું છે એમાં એટલા બધા આપણે એમાં ઘણા માણસો ડિપ્રેશનમાં બી આવી જાય છે તમારે. શું કહેશો જાગૃતિ માતાજી? પ્રભુજી તમે કીધું ને કે ત્રિગુણી માયા કરે, પણ આપણે ઈચ્છા કરીશું તો ત્રિગુણી માયા કાર્ય કરશે ને. તો પહેલા તો આપણે ઈચ્છા કરીશું પછી દુઃખી થવાય ને. બરાબર છે. ઈચ્છા કરી તમે તો હવે તમે ઈચ્છાને કંટ્રોલ કરવાનો કરો ને. પણ હવે ઈચ્છા તમે કરી અને જે થઈ ગયું એના પછી તમે શું કામ એટલું બધું દુઃખ અથવા પોતાને ગિલ્ટી ફીલ માનો છો? જે થઈ ગયું એ તો થઈ ગયું ને. એ તો તમે નિવારી નથી શકવાના. હવે તમારે તમને લાગતું હોય કે ભૂલ થઈ તો તમે ભગવાન પાસે જઈને શરણાગતિ લઈ લો, ભગવાન પાસે માફી માંગી લ્યો, એ વ્યક્તિ પાસે જઈને તમે માફી માંગી લ્યો, અથવા તો એના માટે તમે કોઈ પ્રાર્થના કરો તમારે. પણ તમે એમાં તણાઈએ શું કામ? આપણે ઘણી વાર નથી જોતા માણસો, જેમ કે માની લો કે નાનકડો છોકરો હોય, એક્ઝામમાં ફેલ થયો તમારે, ડિપ્રેશનમાં આવી ગયો, સુસાઇડ કરી લીધું તમારે. હવે માની લો એ જ ભણ્યો નથી અને ફેલ થયો તમારે, એને ખબર પડી ગઈ કે ભાઈ હું ભણ્યો નહોતો એટલે ફેલ થયો તમારે. આ જ્ઞાન જ્યારે એને પ્રાપ્ત થઈ ગયું તમારે, તો એના માટે કંઈક ઉપાય કરે ને. પણ એના માટે સુસાઇડ કરવાની શું જરૂર તમારે? ડિપ્રેશનમાં જવાની શું જરૂર તમારે? કોઈનું લાઈફમાં કંઈક બ્રેકઅપ થઈ ગયા એના પાર્ટનર સાથે, તો ભાઈ જે થઈ ગયું એ થઈ ગયું, ઇટ્સ ઓકે. લાઈફ તો સામે ઊભી જ છે ને, ઘણી બધી છે તમારે. દુઃખ આવ્યું હશે, મારી કોઈક એવા કર્મો હશે, મારી કોઈ ઈચ્છા હશે, થઈ ગયું, વોટ એવર ઇટ ઇઝ. મારો દોષ હોઈ બી શકે, નો બી હોઈ શકે, નાનો હોય મોટો હોય ગમે તો હોય, વોટ એવર ઇટ ઇઝ. પણ એટલું બધું એમાં તણાવવાની શું જરૂર તમારે? સામે લાઈફ ઊભી છે ભાઈ. કારણ તો એ વ્યક્તિ પાસે જઈને તમે માફી માંગો, કાં ભગવાન પાસે જઈને માગો તમે. એ શશી માતાજી શું કહો છો આપ? હા પ્રભુજી, પણ બે પાર્ટનર વચ્ચે વાંધો આવ્યો હોય અને છૂટા થયા હોય તો એની અંદર ત્રીજી વ્યક્તિ પણ હોઈ શકે ને. વોટ એવર અને ઇટ ઘણી ઇઝ, ગમે તે હોઈ વખત શકે. આપણને ખબર હોય કે આ જ વ્યક્તિ વચ્ચે હતી એમ, તો હોઈ બી શકે. બગાડવા માટે તો એ તો અફસોસ ન થાય કે ભાઈ એને કેમ આમ કર્યું હશે? તો દુઃખ તો થાય ને. જો અફસોસ ને દુઃખ શું કામ? એ ભૌતિક જ થઈ ગયું ને. તમારે શું સમજવાનું કે ભાઈ મારે કોઈ જૂની લેણા દેવી હશે કે ત્રીજા માણસ અત્યારે મારી વચ્ચે પડ્યો અને મારું બ્રેકઅપ કરાવ્યું, ચાલો મારી લેણા દેવીનો સંબંધ પૂરો, તમારે બસ વાર્તા પૂરી. એવું જ્ઞાન કેળવવાની જરૂર છે ને આપણે. પણ આપણે તો શું સમજીએ, એણે મારી સાથે આમ કર્યું ને હવે હું છોડીશ નહીં માણસને, બસ. ત્યાં જ તો આપણી ભૂલ છે તમારે. ત્યાં જ તો આપણે કર્મથી બંધાઈ ગયા તમારે, બસ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી. પ્રણામ. એમાં એવું કહેવાય કે જે થવાનું છે તો થવાનું જ છે ભવિષ્યમાં, પણ એનું નિમિત્ત કોક બની જાય છે. જેમ રામચંદ્રજીને વનવાસ હતો જ, પણ નિમિત્ત કઈ બની ગયા. હા બરાબર બરાબર. એવું કહેવાય કે આ માણસ નિમિત્ત બની ગયો, વચ્ચે એને ના પાડી અને આવું થયું. ઘણી વાર એવું બને છે. પણ આમ જે થવાનું હતું એ તો થવાનું જ છે, તો કોક ત્રીજી વ્યક્તિ નિમિત્ત બની જાય છે એનું. એક્ઝેક્ટલી. બસ હરે અમે કૃષ્ણ. અહીંયા પણ તમે શબ્દો જો જે રીએ ને એની સાથે રાગ દ્વેષ રીએ કે એને આમ કર્યું એટલે થયું છે એમ. સરસ સર. જો અહીંયા પણ ભગવાન એ જ કહે છે ને, માટે જે નિવારી ન શકાય એવા તારા, કે ભાઈ આપણે કઈ નથી કરી શકતા તમારે. આપણે જે આપણું કરવાનું છે કરી લ્યો, બસ. જે થવાનું છે થશે, બસ. તમારે ત્યાં જ તો આપણો નિષ્કામ ભાવ આવે છે ને તમારે. જે કે તેમ પ્રભુજી શોર્ટમાં કે શું કહેવા માંગો?
પ્રભુજી આપણે રામાયણ જોઈએ ને પ્રભુજી, રામાયણનું તમે જોજો બરોબર ને, તો સીતા માતાનું અપહરણ થાય ને તો દેવો પ્રાર્થના કરતા હોય છે કે અપહરણ થાય તો સારું એવું. તો બિલકુલ બિલકુલ એમ કોન્ટ્રોવર્શિયલ લાગે, આમ આપણને લાગે કે આ શું છે બરોબર, પણ એ ભગવાનનું આખું પ્રયોજન છે, એમની લીલા છે બરોબર ને, બિલકુલ સમજી શકીએ તો જબરજસ્ત. વાલ્મીકી રામાયણ તમે આ મીન્સ ભક્તિ વિકાસ સ્વામી મહારાજની એક બિલકુલ નાની બુક બનાવેલી છે, રામાયણની અંદર શ્લોકો નથી બરોબર, મારી જોડે છે. એટલું સરસ સમજાવ્યું છે પ્રભુજી કે એમ આપણે એમ કલ્પના ના કરીએ કે મીન્સ આ લીલા કેવી રીતે ચાલે છે બરોબર, કે આખું જ આપણું ચક્રાવે ચડી જાય. સામાન્ય લોકો એટલે ભક્ત થયા પછી અમુક શાસ્ત્રો વાંચવા જરૂરી છે, કેમ કે ભક્ત થયા વગર જો આ બધું વાંચીએ ને તો અમુક વાર ગોટાળે ચડી જાય બરોબર ને, અને લોકોને ભ્રમિત થઈ જાય, તો ખૂબ જરૂરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. પછી 28 શ્લોકમાં એ કહે છે કે બધા જીવો આરંભે અવ્યક્ત અને મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે, તો પછી શોક કરવાની શી જરૂર છે? ઈ જ શરીર તો આવે છે ને જાય છે, તમારે આત્માની યાત્રા તો કન્ટિન્યુઅસલી ચાલવાની જ છે. એટલે જ તો ભગવાને સ્ટાર્ટિંગમાં શરૂઆત કર્યા વખતે એવું જ કીધું ને કે એવું ક્યારેય ન હતું કે આ બધા પહેલા નહોતા અને ભવિષ્યમાં નહીં હોય તમારે. તો ઈ શ્લોક અને આ શ્લોકને તમે કનેક્ટ કરો તો કેટલું સરસ અહીંયા આપણને સમજાઈ જાય તમારે કે ભગવાને શું કામ એમ કીધું કે આ બધા તને જે પહેલા દેખાણા હતા એ નહીં હોય હશે અને ભવિષ્યમાં નહીં હશે. એ કહે છે ને કે ભાઈ આરંભે પણ પેલા અવ્યક્ત હતા અને પાછા પછી વ્યક્ત થશે તમારે, અને ફરીથી અવ્યક્ત થઈ જાય છે તમારે. એટલે કે આ બધું ચાલતું જ રહેવાનું છે, આના માટે કોઈ શોક કરવાની જરૂર નથી. હવે 29મા શ્લોકમાં કહે છે કોઈ આત્માના આશ્ચર્ય તરીકે જુએ છે, કોઈ તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કોઈ તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે, જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી. જેમ હમણાં કીર્તિમાં પ્રભુજીએ કીધું ને, આ બધું આધ્યાત્મિક જ્ઞાન છે ને, આપણે ભક્ત બનીએ ને પછી જ આપણને થોડું થોડું આસ્તે આસ્તે સમજણમાં આવે. પણ જ્યાં સુધી આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં નો ઊંડા ઉતરા હોઈએ અથવા તો ઉપરથી જ્યારે આપણે સમજવાની કોશિશ કરીએ ને, ઘણા બધા આપણને વિરોધાભાસી લાગે અને આપણે ક્યારેક એને પડતું મૂકી દઈએ. તો ભગવાન પણ અહીંયા તો ઈ જ કહે છે ને, કોકને આશ્ચર્ય લાગશે, કોક આવી રીતે વર્ણન કરશે, કોક કામ કરશે, પણ જ્યારે કોઈ ઊંડું ઉતરશે ત્યારે જ એમાં એની સમજણ શક્તિ કેળવાશે તમારે. ડેફિનેટલી ઘણા લોકો આજે કહે છે ને આત્મવાતમાં કાંઈ ન હોય, ભગવાન ન હોય, આમ ન હોય, તેમ ન હોય. ઘણા લોકો નથી કહેતા આપણને. અને ઘણા લોકો શું કહે છે, અરે ભાઈ આત્મા છે, ભાઈ તારી આત્માને પૂછી જો, તને શું ખબર લાગે છે તને. શું કહો છો કે ત્યાં પ્રભુજી? પ્રભુજી પેલું નહીં કહેતા કે ગમે તે ફાવે એમ કરવાનું બરોબર ને, પછી ફાવે તેમ કરે છે બરોબર ને, તો એના આગળના પુણ્ય કર્મો એ ભોગવતો હોય બરોબર. પણ પછી સિમ્પલ આપણે વિચારીએ કે ઘણા એવા બાળકો હોય બરોબર, માતા પિતા પણ સ્વસ્થ હોય, બધું સારું હોય બરોબર, ડોક્ટરની ટ્રીટમેન્ટ પણ સારી હોય, તો પણ એને પ્રોબ્લેમ્સ અમુક જનરેટ થતા હોય, તો હજુ તો માના પેટમાંથી બહાર જ નહીં નીકળ્યો, તો એને પ્રોબ્લેમ ક્યાંથી જનરેટ થઈ ગયા બરોબર ને. એને તો કોઈ એવું કર્મમાં લાગ્યો જ નથી. બિલકુલ આ બધું બારીકાઈથી સમજે ને ત્યારે એને અંદાજ આવે બરોબર. બાકી નહીં એને હજુ પેટમાં છે બરોબર, એને તો કઈ કર્મ કર્યા નથી પ્રભુ બરોબર, તો એને આવું કેમ બધું પ્રોબ્લેમ જનરેટ થઈ જાય. પણ આપણે શાસ્ત્ર વાંચીએ ત્યારે બધું સમજાય અને કે ભાઈ કર્મ પછી ગતિ તો છે જ, આની કર્મ તમારે ભોગવવાના જ છે. તો આ બધું ધીરે ધીરે અંદાજ આવે. હરે કૃષ્ણ. પૂર્વ જન્મનું હોય ને પ્રભુજી. હા, ઓકે. તો લાસ્ટમાં આત્મજ્ઞાન ભગવાન સંપન્ન કરે છે 30મા શ્લોકથી કે હે ભરતવંશી, શરીરમાં રહેલો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે આવા જીવ માટે કોઈ શોક કરવાની જરૂર રહેતી નથી. ભગવાને જ્યાંથી શરૂઆત કરી હતી કે જે વિદ્વાન માણસો હશે અમૃત અને જીવન માટે ક્યારેય શોક કરતા નથી, ત્યાં જ અહીંયા ભગવાન આત્મજ્ઞાન આપીને શરૂઆત કરે છે અને આત્મજ્ઞાન આપી દીધા પછી ભગવાન ત્યાં જ એન્ડ કરે છે તમારે કે ભાઈ આના માટે તારે કોઈ શોક કરવાની જરૂર નથી, કારણ કે આત્મા જે છે સનાતન છે અને એનો કોઈ વધ કરી શકતો નથી. એટલે કે અહીંયા જે કરુણાનો પ્રશ્ન હતો અર્જુનનો સંદર્ભમાં, એના ભગવાન શ્રી કૃષ્ણ સંદર્ભમાં ભગવાન આત્મજ્ઞાન આપે છે. હવે જેનો બીજો પ્રશ્ન હતો કે કોઈ આનંદ નથી, એના સંદર્ભમાં ભગવાન એને સ્વધર્મ વિશે બતાવે છે તમારે. 31મા શ્લોકમાં કહે છે કે ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે એ જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યમ નથી અને તેથી તેમાં જરા પણ અચકાવાની જરૂર નથી. એટલે કે તું અત્યારે વિચારસ કે આનંદ ને બધું શું, તારે એના માટે તું વિચારસ ને, તો કે ભાઈ તારો સૌથી પહેલા તો એ બધું તું પાછળની વાત છે. પહેલા અત્યારે તારે યુદ્ધ ભૂમિ ઉપર ઉભા રહીને ક્ષત્રિય તરીકે તારે યુદ્ધ લડવાનું છે. બસ વાર્તા પૂરી. તારે બસ એ તારું યુદ્ધ કર, તું તારું કર્મ કર, તારું સ્વધર્મ નિભાવ. બસ તારું જે નિયત કર્તવ્ય કર્મ છે એ તું કર બસ. હવે જો તું આ નહીં નિભાવ ને, તો એના સંદર્ભમાં ભગવાન એને જ્ઞાન આપે છે. તો કહે છે કે હે પાર્થ, ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારા ઉગાડનારા યુદ્ધના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે, તેઓ ખરેખર ધન્ય છે. તો ડેફિનેટલી એ વખતમાં શું હતું કે જો ક્ષત્રિય યુદ્ધ ભૂમિ ઉપર લડતા લડતા મૃત્યુ પામે તો એને સ્વર્ગની પ્રાપ્તિ થાય આપણા શાસ્ત્ર પ્રમાણે. તો એના સંદર્ભમાં જ અહીંયા ભગવાન કહે છે કે ભાઈ જો તારા માટે તો આટલો સરસ અવસર છે
માની લે તું અત્યારે સ્વધર્મ અને કર્તવ્ય કર્મ તારું નિયત કર્મ નિભાવતા આ યુદ્ધમાં તું હણાઈ જઈશ. ભગવાન એને કહેતા નથી તું જીતવાનો છો કે હારવાનો છે કે શું થવાનું છે તારું. માની લે તું પોતે જ હણાઈ ગયો, ભૂલી જા કે તે જે લોકોને હૈણા તારે એની પહેલા તું પોતે જ હણાઈ ગયો પારી લે, તો પણ તો તારા માટે સ્વર્ગના દ્વાર ખુલેલા છે. અને જો હજી ભગવાન કહે છે આગળ કે જો તું યુદ્ધ કરવાના મારા તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાનું પાપ ફળ તને અવશ્ય લાગશે. એટલે કે જો અત્યારે તું યુદ્ધ કરવાનું છોડી દઈશ, ભૂલી જઈશ અને તું વયો જઈશ તમારે આ યુદ્ધ ભૂમિ છોડીને, તો ડેફિનેટલી એનું પાપ તો તને પેલા લાગશે. એ લોકોને તને એમ છે ને કે ભાઈ એ લોકોને હણીને મને પાપ લાગશે, એ તો પછી હજી દૂરની વાત છે. પેલા તો તારું સ્વધર્મ તે છોડી દીધું ને એનું પાપ તને પેલા લાગશે અહીંયા. અને તેથી યોદ્ધા તરીની તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે. અને બીજું નુકસાન શું થશે તને કે ભાઈ તો આટલો મોટો જે યોદ્ધા છે, આટલી મોટી જે સિદ્ધિ પ્રાપ્તિ કરેલી છે, આટલી મોટી જે નામના પ્રાપ્ત કરેલી છે, બધી એળે જશે તારી, બધી બેકાર જશે. કોઈ માનશે નહીં, કોઈ તારામાં વિશ્વાસ નહીં રાખે. પછી હજી આગળ કહે છે 34મા શ્લોકમાં સોરી, લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે અને સન્માન પાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ હશે. એટલે કે જો તું અત્યારે યુદ્ધ નહીં લડ, તારો સ્વધર્મ નહીં નિભાવ, ક્ષત્રિય ધર્મ નહીં નિભાવ, યુદ્ધ ભૂમિ છોડી વયો જઈશ, તો તારી નામના કેટલી ખરાબ થશે ભૂલી જા. તારી બધી જે કીર્તિ તે પ્રાપ્ત કરેલી છે બધી બેકાર જશે. લોકો ઉલટાને ન બોલવાનું બોલશે, કટુ વચન વાપરશે કે ભાઈ યુદ્ધ કરવાનો મોકો આવ્યો ત્યારે તો યુદ્ધ લડ્યો નહીં અને ખાલી આટલી મોટી મોટી ડંફાસ આપતો હતો કે શું કરતો હતો તમારે. તો ડેફિનેટલી ઘણા બધા કટુ વચનો તારે સાંભળવા પડશે. અને તારા માટે એક મહારથી માટે, એક તારા યોદ્ધા તરીકે, આટલી કીર્તિ પામેલા યોદ્ધા તરીકે આ બધા જે વચનો તારી માટે જે બોલવામાં આવશે એ તારા માટે મૃત્યુ કરતા પણ વધારે અપમાનજનક વચનો હશે તમારે. એના કરતા તું બેટર છે કે ભાઈ અત્યારે તારું યુદ્ધ કર તારું. પછી હજી 35મા શ્લોકમાં ભગવાન કહે છે અને જે મહાન યોદ્ધાઓ તારા નામ તથા યશ વિશે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે તે ભયને કારણે રણક્ષેત્ર છોડી દીધું છે અને તેથી તેઓ તને કાયર ગણશે. કોઈ ત્યારે એમ નહીં જોવા જાય કે તારું હૃદય કેટલું બધું કરુણા અને લાગણીથી વ્યાપક થઈ ગયું હતું. કોઈ એમ નહીં જોવા જાય કે ભાઈ લોકોએ તો બધા આત્તાઈઓ હતા, કેટલા બધા અપરાધ કર્યા તો પણ તું એને માફ કરવા માટે રેડી થયેલો છો, એટલી બધી ઉચ્ચતા તું ધરાવસ, એ બધું કોઈ નહીં જોવા જાય તારે. બધા લોકો ઉલટાના અપમાનજનક વચનો વાપરશે, કટુ વચનો બોલશે, ન બોલવાનું બોલશે અને તને કાયર જ ગણશે કે ભાઈ ગુરુ દ્રોણાચાર્યને જોઈને પોતે ડરી ગયો, ભીષ્મ પિતામહને જોઈને ડરી ગયો અને યુદ્ધ ભૂમિ છોડીને વયો ગયો. પોતાની 7 અક્ષોણીની સામે 11 અક્ષોણીની મોટી સેનાને જોઈને ડરી ગયો અને યુદ્ધ ભૂમિ છોડીને વયો ગયો. તમારે આ બધું તને લોકો કાયર, ડરપોક અને તને ધિક્કારશે, તારા માટે કયું કટુ વચનો વાપરશે. તો આ પણ એક આપણે ક્ષત્રિય તરીકે અને અર્જુન જેવા નામી યોદ્ધા માટે તો આપણે મૃત્યુ કરતા પણ વધારે ખરાબ છે. એટલા માટે 36મા શ્લોકમાં કહે છે કે તારા શત્રુ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે. આપણી લાઈફમાં ઘણીવાર આવું થતું જ હોય છે. તમારે આમ જોવા જાવ તો આપણે કોઈકનું સારું કરવા જઈએ અને ક્યારેક કંઈક આપણે કહે છે ને કે ભાઈ તારે શું કરવાનું જરૂર હતી, તારે એટલું બધું સારું થવાની શું જરૂર હતી તારે, કે છે ને આપણને ઘણા લોકો તમારે. એના કરતાં બેટર છે કે શું ભાઈ આપણે જે નોર્મલ આપણે લાઈફમાં જીવતા હોઈએ એ પ્રમાણે કરતું રહેવાનું અને જે પ્રમાણે સિચ્યુએશન આવે એનો સામનો કરતું રહેવાનું. બસ બહુ આપણી છે ને આપણે પોપ્યુલારિટી માટે, પોતાની ખ્યાતિ માટે, નામ કમાવા માટે, બહુ આપણે કહે ને કે ભાઈ કલ્યાણકારી કાર્યો કરવા માટે ઘણીવાર આપણે આવા કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ તમારે. પણ આપણે કહે ને કે ધર્મ કરવા જતાં ધાડ પડે છે આપણે. જેમ કે મેઘરાજાની પણ આપણે સ્ટોરી લઈશું આગળના અધ્યાયોમાં તમારે, કે કરવાનું, જો નહીં કરવાનું એનો મતલબ એમ નથી કે નહીં કરવાનું, પણ શું છે જેટલું લિમિટમાં થતું એ પ્રમાણે કરવાનું અને જે પ્રમાણે આપણે એમાં પ્રવૃત્ત થયેલા હોય એ પ્રમાણે આપણે નોર્મલી પ્રવૃત્ત રહેવાનું. વધારે પડતું જો આપણે કરવા જઈએ ને તેમાં આપણને કોઈ ફાયદો નથી થતો, ઘણીવાર આપણને એમાં નુકસાન જ થાય છે. તમારે અત્યારે એનો ક્ષત્રિય ધર્મ તરીકે એને યુદ્ધ લડવાનું હતું તો યુદ્ધ લડીને પોતે એના માટે તૈયાર રહેવું હતું. શું કામ આવું બધું કરુણા, લાગણી, પ્રેમ ને એટલું બધું એમાં તણાવવાની પોતે જરૂર હતી કે ભાઈ એ લોકો ભલે આત્તા એરિયા મારો વધ કરે, હું નિશસ્ત્ર ભીખ માગીને મારું ગુજરાન ચલાવી લઈશ, આટલું બધું તણાવવાની, આટલું બધું લાગણીવશ થવાની શું જરૂર હતી. ઇટ્સ ઓફ નો યુઝ. તમારે કાંઈ નહોતું તમારે. એટલા માટે ભગવાન કહે છે કે તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે. આ બધા જે કટુ વચન ને બધું વાપરશે ત્યારે. હવે 37મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અને
અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઊભો થા અને યુદ્ધ કર. એટલે કે ભગવાન આ બંને બાજુ સમજાવીને હવે એને કહે છે કે તારા હાથમાં તો બંને બાજુ લડવા છે. જો તું તારો ક્ષત્રિય ધર્મ, સ્વધર્મ, નિયત કર્તવ્ય કર્મ કરીશ અને એ યુદ્ધ લડતા લડતા જો તું જીતી જઈશ તો તને આખું પૃથ્વીનું સામ્રાજ્ય મળવાનું છે. જે અર્જુને પોતે કીધું કે આ બધાને હણીને મને ત્રૈલોક્ય અને પૃથ્વીનું સામ્રાજ્ય મળી જાય તો મને શું આનંદ થશે. તો એ જ કમ્પેર કરતો હતો ને, તો એ જ ભગવાન એને કહે છે કે તારા હાથમાં તો એ બધું તને મળશે, તને આનંદ જ આનંદ છે તારે. અને જો તું મૃત્યુ બી પામીશ તો પણ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તારું મનુષ્ય જીવનનું કલ્યાણકારક થશે, તેનું સાર્થક જીવન જીવવું થશે તારે. તો તારા તો બંને હાથમાં લાડવા છે. તો પછી હવે તું શું કામ આવું યુદ્ધ ન લડવાનો આવા વિચારો કરસ તમારે. આ રીતે ભગવાન અહીંયા એને બીજો એનો જે પ્રશ્ન હતો કોઈ આનંદ નથી એના સંદર્ભમાં ભગવાન અહીંયા એને સમજાવે છે અને સાથે સાથે સ્વધર્મનું પણ જ્ઞાન આપે છે. તો અહીંયા આપણે 1 થી 37 શ્લોક કવર થાય છે. આવતીકાલે આપણે બાકીના શ્લોક કવર કરશું. 35 શ્લોક. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો એના સંદર્ભમાં જો કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. જી શશી માતાજી બોલો. શશી માતાજી આપ મ્યુટ છો. હરે કૃષ્ણ. હરે હા, કૃષ્ણ. એમાં જેને જેવા કર્મ કર્યા હોય